હરે કૃષ્ણ. ઓરિએન્ટેશન ડે હોય છે એટલે આપણે થોડાક એક તો આપણે જ્યાંથી આ જ્ઞાન લઈ રહ્યા છે ને તો એને પણ થોડોક શોર્ટમાં અહીંયા સમજવા માટે પ્રયત્નો કરીશું અને જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ પણ હું તમને શોર્ટમાં અહીંયા બતાવીશ. તો આજનું જે સેશન છે એ થોડુંક લાંબો જઈ શકે છે કારણ કે અહીંયા ઓરિએન્ટેશન પણ લઈએ છીએ. તો 12 પગલા છે ટોટલ ઓરિએન્ટેશનના તમારી સમક્ષ છે. તો પહેલો આપણે જોઈશું કે આ જે અભ્યાસક્રમ છે એનો પરિચય. તો શ્રી રાધા ગોવિંદ મંદિર છે એના થ્રુ આ જે જ્ઞાન યજ્ઞ છે આપણા બધાને ઘેર બેઠે આ ગીતાનું જે જ્ઞાન છે એ જ્ઞાનરૂપી ગંગા આપણા ઘરે વહેતી આવી રહી છે, જેમાં આપણે બધા ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણે બધાને આ અવસર મળી રહ્યું છે કે આપણે આ ભગવદ્ ગીતાના આ જ્ઞાન યજ્ઞમાં સંમિલિત થઈ શકીએ. તો આપણે જોઈશું કે જે મંદિરના વતીથી આ ક્લાસીસ ચાલી રહ્યા છે ક્યાં આવ્યું છે. તો આ મંદિર છે કોકોનટ ગાર્ડન રોડ, ટોલ ગેટ, કાદરી, મંગલુરુ, મેંગ્લોર જે છે ને કર્ણાટકમાં, ત્યાં આપણું આ મંદિર આવેલું છે. અને મંદિરના જે પ્રમુખ છે પ્રેસિડેન્ટ તો પરમ પૂજ્ય એચજી હિઝ ગ્રેસ નામનિષ્ઠદાસ પ્રભુજી છે. તો એ કોણ છે તો બીટેક છે આઈઆઈટી કાનપુર. તો બધાને ખબર છે કે આઈઆઈટી માટે બધા કેટલા પ્રયત્નશીલ હોય છે આપણે બધા જાણીએ છીએ. તો એવા આપણા જે પ્રેસિડેન્ટ છે મંદિરમાં તો આઈઆઈટીએન છે એ પોતે. અને જ્યારે એમની લાઈફની પણ એક સ્ટોરી આવે છે કે એમને જ્યારે ભગવદ્ ગીતા એમને મળી હતી તો એક રાત્રિમાં જ આખી ભગવદ્ ગીતા એ જે છે ને વાંચી લે છે નામાષ્ટદાસ પ્રભુજી, અને પછી ડિસાઈડ કરે છે કે એમનું જે લાઈફ છે એ કૃષ્ણની સેવા માટે એ ડેડિકેટ કરશે. તો 18 દિવસના કોર્સની ઝાંખી છે કે રોજ 1 કલાકનો વર્ગ રહેશે, એક અધ્યાય આપણે રોજ લેવાના છીએ. તો દરેક પ્રકરણના મુખ્ય પાસાઓ આપણે અહીંયા લેવાનો પ્રયત્ન કરીએ છીએ કારણ કે 1 કલાકમાં આખા જેટલા પણ શ્લોકો છે એ બધા શ્લોકો કવર કરવું તો પોસિબલ હોતું નથી. તો આપણે જે મુખ્ય શ્લોકો છે ને એ લેતા હોઈએ છીએ લેવલ 1 માં. અને એના પછી જ્યારે આપણો ક્લાસ પૂરો થાય છે ત્યારે આપણો ક્વેશ્ચન આન્સરનું સેશન છે. ત્યારે તમને આ અધ્યાયથી લગતા અથવા તો ભગવદ્ ગીતાને લગતા અથવા તો જે કંઈ પણ તમને ટેકનિકલ ડિફિકલ્ટીઝ આવી રહી છે એનાથી રિલેટેડ કોઈ પણ તમે પ્રશ્ન ત્યારે પૂછી શકો છો. લર્ન ડેશ પ્લેટફોર્મ પર દૈનિક ક્વિઝ. તો રોજ તમારે એક ક્વિઝ આપવાની રહેશે લેવલ 1 માં. તો રોજના અધ્યાયના અકોર્ડિંગ જ હોય છે, ખૂબ ઇઝી રહેશે આ જે ક્વિઝ છે. તો ક્વિઝના વિશે આપણે ને આપણો આજનું જ્યારે સેશન એન્ડ થશે ને ત્યારે આપણે એના વિશે ડિટેલમાં જોઈશું. તો પછી આવે છે કે ગંભીર અભ્યાસક્રમ માટે પુસ્તક. હવે કોઈ પણ સ્ટડી આપણે કરતા હોઈએ છીએ, ભૌતિક જગતમાં પણ કોઈ પણ સ્ટડી કરીએ ત્યારે આપણી પાસે બુક્સ તો હોય છે ને, એનો અભ્યાસક્રમ માટેનું જે મટીરિયલ છે સ્ટડી મટીરિયલ એ તો હોય છે. તો બધાને પ્રશ્ન થઈ શકે કે ક્યાંથી મળી શકે. તો આ ફ્રી ઈ બુકની લિંક તમારી સમક્ષ છે. આ લિંક ઉપર તમે ક્લિક કરશો તો તમને ફ્રી ઈ બુક ભગવદ્ ગીતાની મળી રહેશે. પરંતુ હું તમને સજેસ્ટ કરીશ કે તમારે બધાની પાસે પોતાની એક હાર્ડ કોપી હોવી જરૂરી છે. ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે છે એ તમે જરૂરથી મંગાવવી જોઈએ. જો તમારી પાસે ન હોય તો તમે અહીંયાથી આ લિંક આપેલી છે, તમને ગ્રુપમાં પણ મળી રહેશે આ બધી લિંક્સ. તો અહીંયાથી તમે મંગાવી શકો છો. પછી વોટ્સએપના નિયમો, આચાર સંહિતા જોઈશું કારણ કે આપણો આ જે વર્ગ છે એ ઓનલાઈન ચાલી રહ્યું છે. તો ઓનલાઈન કોઈ પણ ક્લાસીસ લેતા હોઈએ તો એમાં ઇટ હેઝ મેની ચેલેન્જીસ. તો આપણે જોઈશું અમુક નિયમો છે જે તમારે ફોલો કરવાના રહેશે. તો સૌ પ્રથમ શું છે કે તમારે બધા પાર્ટિસિપન્ટ છે ને અહીંયા તો એ બધાની પ્રાઇવેસીનું તમને ધ્યાન રાખવાનું છે, આદર રાખવાનો છે. અને સ્વયંસેવકો, પ્રબંધકો, પ્રશિક્ષકો અને આ ગ્રુપમાં તમે જેની સાથે સંપર્ક કરો છો તે દરેક માટે તમને આદર રાખવાનો છે. બીજો છે કે ગ્રુપના બીજા સભ્યો જે છે તો એમને તમે કોઈ પણ પર્સનલ મેસેજીસ ડાયરેક્ટલી કરી શકશો નહીં. તમને કોઈ પણ ડિફિકલ્ટી આવે છે તો તમે ટીચરનો નંબર છે ગ્રુપમાં, એડમિન્સનો નંબર છે તો તમે એમની સાથે સંપર્ક કરી શકો છો. પરંતુ કોઈની પણ સાથે તમે જો પર્સનલી કોઈ પણ મેસેજ મોકલશો તો અવાંછિત મેસેજ મોકલવાની પજવણી તરીકે ગણવામાં આવશે. અને જો આવું કરતા જાણ થશે તો તેમને ગ્રુપમાંથી બ્લોક કરવામાં આવશે અને જરૂર પડી યોગ્ય પગલા પણ લેવામાં આવશે. તો આ વાતનું જરૂરથી ધ્યાન રાખજો. હવે આવે છે કે ટીચર અને એડમિનનો પરિચય. તો મારું નામ અલ્પા ગોર છે. હું છેલ્લા 1.5 વર્ષથી આ ઇસ્કોન નંતુર મંગલુરુના સાથે જોડાયેલી છું. હું પણ સ્ટાર્ટિંગમાં જ્યારે જોડાઈ હતી ત્યારે એઝ અ પાર્ટિસિપન્ટ જ આવી હતી. પછી મેં લેવલ 1 ના કોર્सेस ઘણી વખત કર્યા છે, હજી પણ હું લેવલ 1 અટેન્ડ કર્યા કરું છું. પછી લેવલ 2 કર્યું છે, લેવલ 3 કર્યું છે અને હવે આગળનો જે છે
લેવલ 5 સુધીના આપણા આ જે કોર્सेस છે ને ઇસ્કોન નંતુર મંગળૂરના વતીથી જે ચાલી રહ્યા છે, તો લેવલ 1 થી માંડીને છેક લેવલ 5 સુધીના કોર્सेस ચાલી રહ્યા છે. તો મારું લેવલ 5 ચાલી રહ્યું છે ભક્તિ શાસ્ત્રી, એ હું કરી રહી છું. તો અને બીજો આપણે એડમિન નો પરિચય લઈશું. તો એઝ અ પાર્ટિસિપન્ટ હું તમારી જેમ જ જોડાઈ હતી અને મારી લાઈફમાં આ જ્યારે ભગવદ્ ગીતા, કારણ કે આ લેવલ 1 નો કોર્સ એવી રીતે ડિઝાઇન કરેલું છે ને કે ભગવદ્ ગીતાને આપણે લાઈફમાં કેવી રીતે ઉતારી શકીએ એ આપણને અહીંયા શીખવવામાં આવે છે. તો ખૂબ જ ફરક આવે છે જ્યારે તમે પોતે પણ કન્ટિન્યુ રહેશો ત્યારે તમે પણ એ અનુભવ કરી શકશો. તો એડમિન છે આપણા જિગ્નેશ પ્રભુજી, તો આપણે એમનો પણ પરિચય જોઈશું. હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વને. મારું નામ જિગ્નેશ દરબાર છે. બાય પ્રોફેશન હું એન્જિનિયર છું અને ઇસ્કોન નંતુરુ સાથે હું ઓલમોસ્ટ 1 વર્ષથી જોડાયેલો છું. અને જેમ માતાજીએ કીધું એમ પણ લેવલ 1 અને લેવલ 2 અમે કન્ટિન્યુઅસ રિપીટ કર્યા કરીએ છીએ. દર મંથ લેવલ 1 ની નવી બેચ થાય છે, જે પણ અનાઉન્સ એ બધી જ ફેબ્રુઆરી 2022 થી લઈને અત્યાર સુધીમાં બધી જ બેચ અમે એટેન્ડ કરેલી છે. અને કન્ટિન્યુ અમે લેવલ 5 માં ભક્તિ શાસ્ત્રીમાં અમારી સ્ટડી ચાલુ છે. તો હું એઝ અ એડમિન, મારો રોલ છે કે તમને અસિસ્ટ કરવાના, કે તમને કોઈ પણ ટેકનિકલ ક્વેરી આવે છે ક્વિઝ આપવામાં કે રજીસ્ટર કરવામાં કે લોગિન કરવામાં, તો એના માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ ગ્રુપમાં મારો નંબર છે અને રોજના રોજ હું ક્લાસના લિંક વગેરે પોસ્ટ કરતો હોઉં છું. તો પણ એક વખત હું ચેટ બોક્સમાં એક મારો નંબર નાખી દઉં છું, તો તમને કોઈ પણ ક્વેરી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ માતાજી. ઓવર ટુ યુ. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો જિગ્નેશ પ્રભુજી આપણા અહીંયા એડમિન છે, કોહોસ્ટ છે, તો તમે એમની જરૂરથી મદદ લેજો કોઈ પણ તમને ડિફિકલ્ટીઝ આવે ત્યારે. તો હજી બેલા માતાજી પણ આપણી સાથે જોડાયેલા છે. તો બેલા માતાજી, તમે આપી શકશો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. મારું નામ બેલા શાહ છે. હું ગવર્મેન્ટ ટીચર છું. 6 થી 8માં મેથ્સ લઉં છું અને હું છેલ્લા 12 મહિનાથી આ ઇસ્કોન મંદિર ભગવદ્ ગીતામાં જોડાયેલી છું. તો મારો અનુભવ તો હું તમને કહું તો બહુ સરસ છે. ઇસ્કોન મંદિર આપણને ઓનલાઈન ફ્રી આપણને કોર્સ આપણને ઘેર બેઠે આપણને સજેશન મળે છે. આપણી લાઈફમાં કેવી રીતે જીવવું જો આપણને એક્ટિવ કરતા હોય, અને વિના મૂલ્યે જો આપણને આ કોર્સ લેવા જઈએ તો આપણે બહુ જીવનમાં સારું છે અને આપણું જીવન પરિવર્તન થાય છે. માતાજી ખૂબ સરસ ભગવદ્ ગીતાના ક્લાસ ચલાવે છે, તો એનો આપણે લાભ ઉઠાવીએ એવી વિનંતી છે મારી તમને લોકોને. ખૂબ ખૂબ ધન્યવાદ બેલા માતાજી. અમે પ્રયત્ન કરી રહીએ છીએ શ્રીલા પ્રભુપાદજીની કૃપાથી. અમે બધા પણ જે શીખ્યા છે અમારા ગુરુજનોથી એ જ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને કાંઈ પણ જે કંઈ પણ સારું બોલી શકીએ અથવા તો તમને સમજાવી શકીએ તો એ બધા ગુરુજનોની કૃપા છે. અને કોઈ પણ જો ભૂલ થાય છે તો આ મારી પર્સનલ ભૂલ છે, મારી પોતાની ખામી છે. તો હું તમને બધાને વિનંતી કરીશ કે જરૂરથી મને ક્ષમા કરી દેજો. તો જૂના પાર્ટિસિપન્ટ્સના અનુભવો આવે છે નેક્સ્ટ. તો આઈ થિંક દર્શના ભટ્ટ માતાજી આપણી સાથે જોડાયેલા છે. હરે કૃષ્ણ દર્શના માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હું હમણાં છેલ્લા કરી શકશો? હે માતાજી. હા, તમે પોતાનો અનુભવ શેર કરી શકશો? હા માતાજી. હું છેલ્લા 2 મહિનાથી છેલ્લી બેચ હતી આપણે 31 નંબરની બેન્ચથી જોડાયેલી છું. મારી સિસ્ટરે મને સજેસ્ટ કર્યું હતું અને મને ખૂબ સારો અનુભવ લાગ્યો. બહુ સરસ મજા આવે છે. આપણે આંતરિક ને બાહ્ય બધી શુદ્ધિ પણ થાય છે અને આનંદ પ્રાપ્ત થાય છે આપણને ગીતાના પાઠ કરવાથી. દુઃખ સુખ બધું આપણને એમાંથી ઘણો બધો ઉપદેશ પણ મળે છે અને એકલતા પણ અનુભવ નથી થતી. એટલે આ ગીતાના પાઠ તો ગંગા જેવો જ્ઞાન છે. આ જે પણ જોડાય એમનું ખરેખર બહુ સારી રીતે એની મજા આવે છે. ફરીને ફરી કરતા જ રહીએ, આવો રસ્તો ક્યાંય કશે નથી મળતો. ધન્યવાદ. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ દર્શના માતાજી. યસ, જેવી રીતે દર્શના માતાજીએ જણાવ્યું છે કે આ જે ભગવદ્ ગીતા એટલે કે ભગવાનના શ્રી મુખથી આવેલું આ જે જ્ઞાન ગંગા છે. તો આપણે બધા ભાગ્યશાળી છે કે ઘેર બેઠા આપણને આ મોકો મળી રહ્યો છે, તો જરૂરથી આપણે એનો લાભ લેવો જોઈએ.
અને જેમ જેમ તમે ક્લાસ કરતા જશો તેમ તેમ તમારી ક્વેરીઝ જે છે ને તો એ દૂર થતી રહેશે. તો પણ તમને કોઈ પ્રશ્ન આવે તો તમે પૂછીને જરૂરથી ક્લિયર કરી શકો છો. તો ઝૂમ ક્લાસના નિયમો આપણે જોઈશું. તો ઝૂમ ઉપર ઓનલાઈન ક્લાસીસ ચાલી રહ્યા છે, તો આપણે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ જ્યારે ક્લાસીસ અટેન્ડ કરીએ છીએ તો આપણું જે પોસ્ચર છે એ યોગ્ય હોવું જોઈએ. સૂતા સૂતા અથવા લેટીને ક્લાસીસ કરવા ન જોઈએ. અને જે પોશાક છે એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, પોશાક અને મુદ્રાનો. પછી છે કે પ્રશ્નો. તમને કોઈ પણ પ્રશ્નો થાય તો તમને એમ થશે કે અમે કેવી રીતે પૂછીએ, તો હાથ ડિજિટલ હેન્ડ છે તમારા બધા પાસે ઝૂમ ઉપર, તો તમે એનો યુઝ કરી શકો છો અને ક્લાસીસના દરમિયાન તમે શિક્ષકને પ્રશ્ન પૂછી શકો છો. જો તમને કોઈ ક્વેરી હોય, વચમાં પૂછવું હોય એવું લાગે તમને, તો તમે હેન્ડ રેઝ કરી શકો છો. અને વોટ્સએપ ગ્રુપના જે શિક્ષક છે, એડમિન છે, એમને તમે મેસેજ અથવા કોલ કરી શકો છો. પછી એનાથી પણ તમને એમ થાય કે તમારો ડાઉટ જે છે એ ક્લિયર નથી થઈ રહ્યો, તો તમે સ્વયં સેવક ચેટ સપોર્ટનો અહીંયા લિંક આપેલી છે. તો ટાઈમિંગ પણ આપેલું છે કે રોજ સવારે 6 થી લઈને રાત્રે 12 વાગ્યા સુધી તમે અહીંયા આ ચેટ જે આપેલી છે એ લિંક ઉપર જઈને તમારા પ્રશ્નો પૂછી શકો છો. પછી એના પાછળ પણ તમને એમ થાય કે હજી તમને સપોર્ટ જોઈએ છે, તો વેબસાઇટ ફોરમ આપેલું છે. અને આમાંથી કોઈ પણ તમને એમ લાગે કામ નથી કરતો, તો પછી આપણા જે ટેમ્પલના પ્રેસિડેન્ટ છે પરમ પૂજ્ય નામનિષ્ઠદાસ પ્રભુજી, એમનું જીમેલ આઈડી અહીંયા શેર કરેલું છે, તો તમે એમના સાથે સંપર્ક કરી શકો છો. પરંતુ એનો તમને મોકો નહીં આવે. અહીંયા ટીચર છે, એડમિન છે તમારી સેવા માટે, તો ત્યાં જ તમારા જે પણ ડાઉટ્સ છે એ ક્લિયર થઈ જશે. પછી આવે છે કે ડોનેશનની સ્પામ ચેતવણી. તો આટલા મોટા જ્યારે ક્લાસીસ ચાલી રહ્યા છે, હમણાં સુધીમાં લગભગ 7.5 લાખ સુધીના પાર્ટિસિપન્ટ જે છે આપણા આ ક્લાસીસનો લાભ લઈ ચુક્યા છે. તો અને ઇન્ટરનેશનલ લેવલનો આપણો આજે ક્લાસ છે. તો પછી એ છે ને કે આટલા મોટા લેવલ પર કોઈ પણ ક્લાસીસ ચાલતા હોય તો ડોનેશનની જરૂર તો એમાં પડે જ છે. અને આપણને શ્રી શ્રી રાધા ગોવિંદજીના આપણે વિગ્રહ જોયા ને, તો એનું મંદિરનો નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. હમણાં આપણા જે રાધા ગોવિંદજી છે એ એક ડ્યુપ્લેક્સ બંગલોમાં રહે છે, પરંતુ ભક્તોએ જ વિનંતી કરી હતી નામનિષ્ઠદાસ પ્રભુજીને કે એક સુંદર મજાનું ટેમ્પલ હોવું જોઈએ ભગવાનનો. તો આ મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થઈ ગયું છે. તમને એ નિર્માણ કાર્યનો જે વિડીયો છે એ તમને ગ્રુપમાં મળી રહેશે. તો હું તમને બધાને વિનંતી કરીશ કે દાન માટે જે 17મો અને 18મો અધ્યાય જ્યારે આવે છે ત્યારે ડિટેલમાં આપણે જોઈશું કે દાન કઈ જગ્યાએ કરવું જોઈએ, ભગવાન શું કહે છે દાન વિશે, તો એ આપણે જોવાના છીએ. પરંતુ સુદામા સેવા કરીને એક સેવા ચાલી રહી છે મંદિર નિર્માણ કાર્ય માટે. તો મંદિરનું નિર્માણ તો એક જ વખત થાય છે, તો આપણે બધાએ એ સેવાનો લાભ લેવો જોઈએ અને મંદિરના નિર્માણ કાર્યમાં આપણે જરૂરથી પોતાની તરફથી યોગદાન આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો ડોનેશન માટે તમને ક્યારેક પણ કોઈ પણ પર્સનલી કોન્ટેક્ટ કરતો નથી. એક લિંક તમને જે મળે છે ને ચેટ બોક્સમાં અથવા તો ગ્રુપમાં, એ લિંક ઉપર તમે જરૂરથી જઈને ત્યાં ઇન્ફોર્મેશન હજી એકત્રિત કરી શકો છો. અથવા તો વધુ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો એડમિનનો તમે સંપર્ક કરી શકો છો, તો તમને પ્રોપરલી ગાઈડ એ કરશે કે ડોનેશન કરવું હોય ત્યારે. પરંતુ તમને કોઈને પણ પર્સનલી કોઈની તરફથી, ટીચર તરફથી અથવા તો એડમિન તરફથી અથવા તો ક્લાસના કોઈ પણ મેમ્બર તરફથી પર્સનલી ડોનેશન માટે કોઈ પણ ક્યારે પણ કહેવામાં આવતું નથી. તો જ્યારે તમને એવું થાય કે કોઈ પર્સનલી કોન્ટેક્ટ કરી રહ્યું છે તો ત્યારે જરૂરથી તમે સતર્ક રહેશો. કારણ કે આપણું જે મોટા મોટા લેવલ ઉપર કોઈ કાર્યક્રમ ચાલતું હોય તો એ બધા હોય છે ને હેકર્સને, એ લોકોની એના પર નજર હોય છે. તો આપણી જે ચેનલ છે શ્રી શ્રી રાધા ગોવિંદ નંતુર મંગલુરુની, તો એ પણ ઘણી વખત હેક થઈ ચૂકી છે. લાસ્ટ મંથમાં પણ એ હેક થઈ ગઈ હતી. તો આપણે થોડુંક સતર્ક રહેવાની જરૂર છે. તો આગળ આવે છે કે વેબસાઇટ, યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ. તો આપણી આ ઓફિશિયલ વેબસાઇટ છે ઇસ્કોન મંગલુરુની. યુટ્યુબ ચેનલ પણ છે. તો તમને બધાને હું વિનંતી કરીશ કે જરૂરથી ઇસ્કોન રાધા ગોવિંદ ટેમ્પલ મંગલોર નામથી આ આપણો યુટ્યુબ ઉપર ચેનલ છે, તો મંદિરનો ચેનલ છે, જરૂરથી તમે એને સબસ્ક્રાઇબ કરશો. કારણ કે ઘણા બધા વિડીયોઝ તમને ત્યાં જોવા મળશે. કોઈક વખત એવું થાય ને કે આપણો ક્લાસ મિસ થઈ જાય છે. તમે બધા પ્રયત્ન તો કરશો જ, મને ખબર છે, રોજ રેગ્યુલર ક્લાસ અટેન્ડ કરવાની, પરંતુ કોઈ કારણસર ક્યારેક આપણો જે ક્લાસ મિસ થઈ ગયો હોય તો આપણે ત્યાં જઈને અટેન્ડ કરી શકીએ છીએ યુટ્યુબ ઉપર. તમને ગ્રુપમાં પણ યુટ્યુબ વિડીયો મળશે, પરંતુ આ ચેનલ ઉપર તમને હજી પણ ટેમ્પલથી રિલેટેડ જે કંઈ પણ આપણા પ્રોગ્રામ્સ ચાલે છે ને
એ બધાના વિડીયોઝ ત્યાં તમને મળી રહેશે. શ્રીમદ ભાગવતમના વર્ગો ચાલ્યા કરે છે, ચૈતન્ય ચરિતામૃતના વર્ગો ચાલે છે અને ઘણા બધા વિડીયોઝ હોય છે. તો એ પણ તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને ફેસબુક પેજ છે આપણો ઇસ્કોન રાધા ગોવિંદ ટેમ્પલ મંગલુરુ નામથી, તો એને પણ તમે જરૂરથી ફોલો કરજો. અને ડેલી ક્વિઝ એક તમને આપવાની રહેશે. એક અધ્યાય પૂરો થયો તો એક ક્વિઝ આપવાની હોય છે. તો ક્વિઝ માટે તમને જો એવું થાય કે ક્વિઝ છે તો ક્વિઝ એટલે કેવું રહેશે, ડિફિકલ્ટ રહેશે, તો આવું જરાય નથી. ક્વિઝ છે ને કેબીસી બધાને ખબર છે ને, કોણ બનેગા કરોડપતિ, તો 4 ઓપ્શન આપવામાં આવે છે, રાઈટ ઓપ્શન સિલેક્ટ કરવાનું હોય છે. તો આવી રીતના જ આપણી પણ ક્વિઝ હોય છે. ખૂબ ઇઝી છે અને તમે એના માટે જો તમારો રોંગ થાય તો તમે ફરીથી રીટેસ્ટ આપી શકો છો કેટલી પણ વખત. તો આગળ પણ આપણે ડિટેલમાં જોઈશું અને આપણો જ્યારે વર્ગ પૂરો થશે ને ત્યારે પણ આપણે જોઈશું ક્વિઝ વિશે. હવે આવે છે સંકલ્પની વારી. તો કોઈ પણ આપણે કામ કરતા હોઈએ ત્યારે શુભ કાર્ય કરીએ છીએ ત્યારે સંકલ્પ લેવો ખૂબ જરૂરી છે. જેનાથી શું થાય છે કે એક તો આપણી જે કહેવાય ને કે એક આપણો કમિટમેન્ટ બંધાઈ જાય છે, કે આપણે રેગ્યુલારિટી આપણે કેળવાઈ રહે છે. આપણે પણ સંકલ્પ લઈશું. તો જિગ્નેશ પ્રભુજી. યસ માતાજી. હા, તો આપણે સંકલ્પ લઈશું. હું બોલું છું, તમે રિપીટ કરજો. અને જેટલા પણ તમે પાર્ટિસિપન્ટ છો બધાને હું વિનંતી કરું છું કે તમે બધા પણ મ્યુટ રહીને પોતાની જગ્યાએ આ સંકલ્પ જરૂરથી લેજો. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાની છું. હું શ્રી રાધા ગોવિંદ અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. હવે હું બધાને વિનંતી કરીશ કે તમે બધા અનમ્યુટ કરજો અને આપણે 3 વખત હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીશું. હરે કૃષ્ણ હવે બધાએ સંકલ્પ લઈ લીધો છે, તો બધા તમે સંકલ્પબદ્ધ છો. હરે કૃષ્ણ. તો આગળ આપણે જોઈશું કે તમને જો કોઈ પણ ફેક ક્વેશ્ચન હોય તો એના માટે શું કરી શકીએ આપણે. કે તમામ કોર્સ માટે વોટ્સએપ ગ્રુપમાં નોંધણી કરાવી છે અને જ્યાં મને મારા સવાલ પૂછવાની છૂટ નથી, કારણ કે આપણા જે ગ્રુપ છે બધામાં સેટિંગ છે, એડમિન વાળી સેટિંગ. તમને એમ થઈ શકે કે ક્યાં અમે ક્વેશ્ચન પૂછી શકીએ કોઈ પણ ક્વેશ્ચન આવે તો પછી જ્યારે આપણો આ સેશન એન્ડ થાય છે ત્યારે તમે ડાયરેક્ટ ક્વેશ્ચન આન્સરમાં હેન્ડ રેઝ કરી નાખો તો અનમ્યુટ કરીને તમે કોઈ પણ ક્વેશ્ચન જે છે તમને પૂછી શકો છો. અથવા તો ગ્રુપ જે તમે ગ્રુપમાં જોડાયેલા હશો ને, તો ગ્રુપમાં જે પણ એડમિન છે એ કોઈ પણ એડમિનને તમે મેસેજ દ્વારા પણ એમનો કોન્ટેક્ટ કરી શકો છો. પછી તમને એમ થાય કે હું સમજુ છું કે આ મફત અભ્યાસક્રમ છે, આપણો આ જે કોર્સ છે લેવલ 1 થી માંડીને આપણે લેવલ 5 ભક્તિ શાસ્ત્રી સુધીના જે કંઈ પણ કોર્सेस છે ને એ તદ્દન મફત છે. 1 રૂપિયાનો પણ આપણને કોઈ ખર્ચ લાગતો નથી. તો તમને એમ થશે કે અભ્યાસક્રમ માટે જો ઈ બુક તમને બતાવીને તો ત્યાંથી તો તમને બધું ઓનલાઈન તો તમને બધું ફ્રી ઓફ કોસ્ટ મળી રહેશે. પરંતુ જો તમને હાર્ડ કોપી જોઈતી હોય તો જે પણ ખૂબ જરૂરી છે પોતાની પાસે એક હાર્ડ કોપી હોવી ભગવદ્ ગીતાની, તો ક્યાંથી તમે ખરીદી શકશો અને કિંમત શું છે એ બધું જો તમને જાણવું હોય તો એ લિંક તમારી સમક્ષ છે. એના પર ક્લિક કરીને તમે ઘેર બેઠા પણ ભગવદ્ ગીતા મંગાવી શકો છો. અને પ્રમાણપત્રનો અર્થ શું છે અને શું તે અભ્યાસક્રમ પછી મેળવવું મારા માટે ફરજિયાત છે, તેનો મને શું ઉપયોગ છે, આવા પ્રશ્નો આપણને થઈ શકે છે. તો પ્રમાણપત્ર છે ને એ મંદિર દ્વારા એક માન્યતા છે કે તમે 18 પ્રકરણો માટેની તમામ ક્વિઝ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, તે ફરજિયાત નથી. આવું કોઈ મેન્ડેટરી નથી કે તમે આ કોર્સ કરી રહ્યા છો તો તમને આ મેળવવું જોઈએ. પરંતુ એની ક્યાં જરૂરિયાત છે, તો તમને જો લેવલ 2 નેક્સ્ટ લેવલ્સમાં આવવું હોય
તો ત્યાં તમને એ જરૂરી છે. તમારી પાસે લેવલ 1 નું જો સર્ટિફિકેટ હોય તો તમે લેવલ 2 માં એન્ટ્રી કરી શકો છો. તો પ્રમાણપત્ર સૂચવે છે કે તમે 18 દિવસમાં ગીતાનું મૂળભૂત જ્ઞાન, જે બેસિક નોલેજ આપણે લઈએ છીએ, એ તમે પ્રાપ્ત કર્યું છે. તો પ્રમાણપત્ર મેળવવા માટે પરીક્ષાની મુશ્કેલીનું સ્તર શું છે? હવે ક્વિઝ છે તો ક્વિઝ કેવી હશે? ખૂબ ડિફિકલ્ટ હશે? આવો પ્રશ્ન થઈ શકે. તો ડિફિકલ્ટીનું લેવલ શું છે? જો તમે વર્ગને સાંભળશો અને વર્ગ પછીના સવાલ અને જવાબ સત્રમાં, ક્વેશ્ચન આન્સર સેશનમાં કોઈ પણ શંકા દૂર કરશો તો તમે ચોક્કસ પાસ થઈ શકશો અને 100% સ્કોર પણ કરી શકશો. પરીક્ષા પાસ કરવા માટે તમારે ઓછામાં ઓછા 80% માર્ક્સ હોવા જરૂરી છે. તો આઈ થિંક 10 ક્વેશ્ચન્સ હોય છે ક્વિઝમાં. તો 10 ક્વેશ્ચન્સ છે, તો 10 માંથી તમારા 10 સાચા આવ્યા તો તમને 100 માર્ક્સ મળી રહે છે, પરંતુ મિનિમમ તમારા 8 તો સાચા આવવા જોઈએ. તો જ તમે નેક્સ્ટ લેસન જે છે, નેક્સ્ટ અધ્યાય છે, નેક્સ્ટ ચેપ્ટરના તમે ક્વિઝ આપી શકશો. તો જો 80% સ્કોર ન થયા ને તો તમને ફરીથી આ રીટેસ્ટ આપવી પડે છે. આ ક્વિઝ એટલા માટે રાખવામાં આવેલી છે કારણ કે તમે બધા છે છો ને, તો તમે આ રીડિંગ માટે તમને પ્રેરણા આપવા માટે, કે તમે ભગવદ્ ગીતાના જે ભાવાર્થ છે, શ્રીલા પ્રભુપાદજીએ જે ભાવાર્થ આપ્યા છે, તો એ વાંચવા માટે તમને પ્રેરણા મળે એટલા માટે આ ક્વિઝ રાખેલી છે. અને તમે ધ્યાનપૂર્વક સાંભળો તો, અને તમે અમર્યાદિત પ્રયાસો કરી શકો છો. કેટલી પણ વખત તમે ક્વિઝ આપી શકો છો ફરીથી. હું ઇન્ટરનેટ, ઝૂમ અથવા તો ઓનલાઈન અભ્યાસક્રમોથી પરિચિત નથી. શું મને માર્ગદર્શન મળશે? હા, તમે તમારા એડમિનનો સંપર્ક કરી શકો છો. તેઓ ઝૂમ કેવી રીતે ડાઉનલોડ કરવા અને ક્લાસમાં હાજરી આપવા તે અંગેની સૂચનાઓ તમારા વોટ્સએપ ગ્રુપમાં પોસ્ટ કરશે. જો તમને ઝૂમનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગેના વધારે પ્રશ્ન હોય તો તમે વર્ગમાં તમે શિક્ષકને પૂછી શકો છો, અથવા તો કો-હોસ્ટ જે હોય છે, આપણા ક્લાસમાં એડમિન હોય છે, એ બધાને તમે પૂછીને ટેકનિકલ હેલ્પ લઈ શકો છો. તો તમને એમ થશે કે ક્યારે પણ ભગવદ્ ગીતાનો કોર્સ નથી કર્યો તો આ ગીતાને હું સમજી શકીશ. તો આ જે લેવલ 1 છે ને આપણું, તો આ લેવલ 1 છે જે નવા ભક્તો છે એમના માટે જ આ 18 દિવસનો કોર્સ ડિઝાઇન કરવામાં આવેલો છે. તો શિક્ષકો જે છે એ ગીતાને તમે ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકો, આવી રીતે તમને શીખવવામાં આવશે અહીંયા. અને જીવનમાં કેવી રીતે ઉતારી શકાય ભગવદ્ ગીતા એ પણ તમને અહીંયા શીખવવામાં આવશે. તો મને ખાતરી નથી કે હું ખરેખર આ કાર્યક્રમ માટે લાયક છું, કારણ કે મેં ક્યારેય ભગવદ્ ગીતા વાંચી જ નથી, કે આજ સુધી ક્યારેય કોઈ આધ્યાત્મિક પ્રયાસ કર્યો નથી. જો તે મારા માટે કામ ન કરે તો શું હું વચ્ચે છોડી શકું છું? આ ક્લાસ તમને એમ થશે કે સંકલ્પ તો લઈ લીધો છે તો હવે છોડી નહીં શકીએ. તો આવું નથી. તમે ક્લાસ ક્યારે પણ વચમાં છોડવા માટે સ્વતંત્ર છો, પરંતુ અમને વિશ્વાસ છે કે તમે ગીતાના અમૃતને ખૂબ માણશો. બસ જરૂર છે તમે તમારા પર અને ભગવાનમાં વિશ્વાસ રાખવાની, અને તે તમને માર્ગદર્શન આપશે. 10મા અધ્યાયમાં આપણે જોઈશું કે આપણે જો પ્રયત્ન કરીએ તો ભગવાન આપણને બુદ્ધિયોગ આપે છે. જો મને ક્વિઝમાં શંકા હોય અથવા તો અગાઉના પ્રકરણો વિશે વર્ગ પછી પ્રશ્ન હોય તો મારે શું કરવું જોઈએ? તો તમે ગ્રુપમાંના કોઈ પણ એડમિનને મેસેજ કરી શકો છો. શું કોર્સ માટે હાજરીનો કોઈ માપદંડ છે? 18 દિવસ કમ્પલસરી આવવાનું જ છે? તો આવું કોઈ માપદંડ નથી, પરંતુ અમે આશા રાખીએ છીએ કે તમે ઝૂમ અથવા યુટ્યુબ પર નિયમિતપણે હાજરી આપો, જેથી તમે કોર્સનો સંપૂર્ણ લાભ મેળવી શકો. તો મેં આ કોર્સ માટે સાઇન અપ કર્યું છે કારણ કે ભગવદ્ ગીતાના શ્લોકોને યાદ રાખવા માંગુ છું. શું હું યોગ્ય પ્રોગ્રામમાં છું? તો શ્લોકો અહીંયા આ જે લેવલ 1 છે, તો આ કોર્સમાં શ્લોકો શીખવવામાં આવતા નથી. ભગવદ્ ગીતાને સમજાવવામાં આવી છે, અને એની સાથે આપણે આપણા ડેઈલી લાઈફમાં લેવલ 1 કર્યા પછી ને તમને એટલી ક્લિયરિટી થઈ જશે કે તમે ભગવદ્ ગીતાને પોતાની લાઈફમાં ઉતારી શકશો. તો પ્રેક્ટિકલી કેવી રીતે ઉતારી શકાય એ તમને અહીંયા શીખવવામાં આવશે. અને જેટલા પણ ઇમ્પોર્ટન્ટ શ્લોકો છે ને એ અહીંયા આ વર્ગમાં લેવામાં આવે છે. તો શ્લોકો પણ તમારી સમક્ષ વાંચવામાં આવશે અને સમજાવવામાં પણ આવશે. મેં સાંભળ્યું છે કે જો હું ઇસ્કોન કોર્સમાં જોડાઈશ તો અંગત જીવનમાં ઘણા પ્રતિબંધોનું પાલન કરવું પડશે. શું આવું છે? ઘણા બધા નિયમો છે. ડુંગળી લસણ ખાવાના નથી, ચા કોફી નથી પીવાના, તો આવો બધો મને ફોલો કરવો પડશે. આવો ભય બધાને લાગી શકે છે, પરંતુ આ લેવલ 1 ના કોર્સમાં જ્યારે તમે છો તો આવી કોઈ પણ ફરજિયાત કોઈ પણ નિયમોના પાલન ઉપર પ્રતિબંધો રાખવામાં આવે નથી. તો હવે આપણે જોઈશું કે આપણે આજે જ્ઞાન લઈ રહ્યા છીએ ભગવદ્ ગીતાનો, તો એ કોના ઉપર આધારિત છે? તો શ્રીલા પ્રભુપાદજીનો
ખૂબ સુંદર પિક્ચર આપણી સમક્ષ છે, એમના ચરણોમાં આપણે વંદન કરીએ. એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ ઇસ્કોનના સ્થાપક આચાર્યના ઉપદેશો પર આધારિત આજે આપણો અભ્યાસક્રમ છે આ છે, એના બેસ ઉપર આપણે અહીંયા શીખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન મંગલુરુ ભગવદ ગીતાને સમજો 18 દિવસમાં આપણા કોર્સનું આ નામ છે. લેવલ 1 ચાલી રહ્યું છે અને 32મી બેચ આ ચાલી રહી છે. તો ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે શ્રીલા પ્રભુપાદજી. એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ એમનું પૂરું નામ છે. તો એમના ઉપદેશોના આધારે આપણે જોઈ રહ્યા છે આ કોર્સ. તો સૌપ્રથમ આપણે જ્યારે કોઈ પણ વસ્તુ ક્યાંય પણ આપણે ઇન્વેસ્ટ કરીએ ને તો આપણે એનો રેટિંગ જોતા હોઈએ છીએ ને. તો હવે તમે તમારો ખૂબ પ્રિશિયસ જે વસ્તુ છે બધા પાસે જે છે એ છે કે આપણો સમય. તો જ્યારે તમે સમય તમારો ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છો તો જરૂરથી આપણે જાણવા જેવું છે કે ક્યાં સમય ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ. તો ભગવદ ગીતા જ્યારે શીખવા જઈ રહ્યા છે તો ભગવદ ગીતાનો મહાત્મ્ય તો આમ તો બધા જ જાણે છે, ઘણી જગ્યાએ આપેલું છે, વ્યાસદેવજીએ પણ આપેલું છે, પરંતુ આપણે અહીંયા જોઈશું કે શ્રી આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભગવદ ગીતાનો મહિમા, ભગવદ ગીતાનો મહિમા જે આદિ શંકરાચાર્ય એ કર્યું છે એ આપણે અહીંયા જોઈશું. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુ પાદમ અવાપ્નોતિ ભય શોકાદિ વર્જિત. ભગવદ ગીતા દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેમના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. સવારથી લઈને રાત્રિ સુધી આપણે શું કરતા હોઈએ છીએ? આપણને ભય હોય છે, ચિંતા હોય છે, સ્ટ્રેસફુલ લાઈફ છે આપણી બધાની. તો એમાંથી મુક્તિ તો આપણે બધા મેળવવા ઈચ્છીએ છીએ, પરંતુ ક્યારે થઈ શકે છે? તો ભગવદ ગીતાનું જયારે આપણે ધ્યાનપૂર્વક અધ્યયન કરીએ ત્યારે આપણે આ ભય અને ચિંતામાંથી મુક્તિ મેળવી શકીએ છીએ. આદિશંકરાચાર્ય આ કહી રહ્યા છે. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. તો આ ભગવદ ગીતાનું નોલેજ લઈ રહ્યા છીએ તો બીજા જ અધ્યાયમાં ખબર પડી જશે કે પુનર્જન્મ વિશે ભગવાન પોતે પણ કહી રહ્યા છે. તો આપણે જે છે તો પહેલાના ભૂતકાળના આ જન્મના કહો કે પહેલાના જન્મના ઘણા બધા પાપ કર્મો આપણી સાથે સંચિત હોય છે. તો ભગવદ ગીતાનો જો આપણે ગંભીરતાથી અધ્યયન કરીએ તો આપણે આ પાપ કર્મોના પરિણામોથી બચી શકીએ છીએ. મલિને મોચનમ પુંસામ જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતામ અમૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પરંતુ જો કોઈ ભગવદ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. તો આપણે પાણીથી શરીરને શુદ્ધ કરી શકીએ છીએ, પરંતુ ગંગાજલમાં જયારે ડૂબકી લગાવીએ તો બધાને ખબર છે શું થાય છે? તો આપણા પાપ કર્મો નષ્ટ થઈ જાય છે. તો આ તો જે છે આ જે ભગવદ ગીતા રૂપી જે જ્ઞાન ગંગા છે તો એ ગંગામાં જો આપણે ડૂબકી લગાવીએ તો શું થાય છે? તો ભવસાગર ની મલિનતાથી મુક્ત થઈ જઈએ આપણે. અને શંકરાચાર્ય કીધું છે ને કે પુનર્જન્મ ન વિદ્યતે, પુનર્જન્મ પછી આપણને નથી થતું. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મ દ્વિનિસૃતા. ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચન છે. તો આપણે જો વૈદિક સાહિત્યો જે છે તો ઘણા બધા વૈદિક સાહિત્યો છે, જો એનું આપણે અલગથી અધ્યયન કરવા જઈએ તો કલયુગમાં આપણી પાસે એટલું આયુષ્ય પણ નથી તો અને એટલી આપણી પાસે બુદ્ધિ પણ નથી. તો આપણે શું કરવું જોઈએ? તો આ જે ગીતા છે, ભગવદ ગીતા છે, બધા જ વેદોનો અહીંયા સાર આપેલું છે. 15મા અધ્યાયમાં ભગવાન પોતે પણ કહેવાના છે કે વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો. તો ભગવદ ગીતાનો સાર, ભગવદ ગીતામાં બધા વેદોનો સાર આપેલું છે. તો અલગથી
અચાનકથી બધા વૈદિક ગ્રંથોનો અધ્યયન કરવાની કોઈ જરૂર રહેતી નથી, જેના માટે આપણી પાસે સમય પણ નથી અને બુદ્ધિ પણ નથી. તો આપણે શું કરવું જોઈએ? તો એક ભગવદ્ ગીતાને જ આપણે અધ્યયન કરીએ ખંતપૂર્વક, તો પછી શું થાય છે? તો આપણે જે છે કે બધા વૈદિક ગ્રંથોનો સાર અહીંયા જ મળી રહે છે. તો અલગ અલગ ક્યાંય ફાંફા મારવાની આપણને જરૂર રહેતી નથી. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રાદ્વિનિસૃતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. તો ગંગાનું પાણી પીને મુક્તિ પ્રાપ્ત થાય છે. બધાને ખબર છે કે મૃત્યુ સમયે મૃત્યુ પથારી ઉપર કોઈ હોય તો શું આપવામાં આવે છે? ગંગાજળ આપવામાં આવે છે. તો ભગવદ્ ગીતાનું જો સેવન કરીએ આપણે, ભગવદ્ ગીતા રૂપી જે અમૃત છે એનું જો આપણે પાન કરીએ તો શું થાય છે? તો શંકરાચાર્ય કહી રહ્યા છે કે પુનર્જન્મ ન વિદ્યતે. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદનઃ પાર્થો વત્સ સુધી ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા, આ ભગવદ્ ગીતાની ગીતોપનિષદ પણ એક ઉપનિષદોમાં પણ શ્રેષ્ઠ છે. આ તો ગીતોપનિષદ તરીકે પણ વર્ણવવામાં આવી છે. શું કામ? કારણ કે તમામ ઉપનિષદોનો અહીંયા સાર આપવામાં આવેલો છે. ગાય જેવી છે આ ગીતોપનિષદ, અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગીતા રૂપી ગાયને દોહે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો એક એક્ઝામ્પલ દ્વારા અહીંયા સમજાવવામાં આવ્યું છે કે આ ભગવદ્ ગીતા કેવી છે? તો ગાય રૂપી છે અને અર્જુનજી છે એ વાછરડા છે ગાયના. અને ગોપાલ કોણ છે? ગ્વાળા કોણ છે? તો આપણા શ્રી કૃષ્ણ છે. તો શ્રી કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. અને આપણે બધા જે કોઈ પણ આ જ્ઞાન લઈ રહ્યું છે તો બધા ભક્તો આ દૂધને, અમૃત રૂપી જે દૂધ છે ભગવદ્ ગીતાનું, એને આપણે બધા પીનારા છીએ. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક જ મંત્ર, એક જ પ્રાર્થના, તેના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને એક જ કાર્ય હોવું જોઈએ બધા માટે. શું છે એ કાર્ય? તો પ્રભુની સેવા, ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવું. હવે તમને બધાને એવું લાગી શકે કે શું કામ તમે ઇસ્કોનમાં આ જ મંત્રો ઉપર ભાર આપવામાં આવે છે? શું કામ કહેવામાં આવે છે કે આ જ મંત્રનો જપ કરો? તો તમે બધા ક્લાસમાં બની રહેશો. ધીરે ધીરે તમારા બધા ડાઉટ્સ ક્લિયર થશે અને ડિટેલમાં આપણે જોઈશું શાસ્ત્રોક્ત સંદર્ભ. ઇસ્કોનના વર્ગના, ઇસ્કોનના ક્લાસમાં તમે જ્યારે પણ જોડાઓ છો ને, તો કોઈ પણ પ્રશ્નનો ઉત્તર તમે શાસ્ત્રોક્ત વિધિથી આપવામાં આવશે. એવું નહીં કે કોઈ મનમાં કોઈના આવ્યું છે ને આવું આન્સર આપી દીધું છે, પરંતુ શાસ્ત્રોક્ત એનું રેફરન્સ હોય છે, સંદર્ભ હોય છે, ત્યારે જ કોઈ પણ એનો આન્સર આપવામાં આવે છે. તો હરે કૃષ્ણ મહામંત્રનું આપણે જોઈશું જ્યારે આપણા આગળના વર્ગો આવશે ત્યારે આપણે એક સ્લાઇડ રન કરતા હોઈએ જ્યાં બધા શાસ્ત્રોના સંદર્ભો આપેલા છે કે ક્યાં આ મંત્ર જપવા માટે કહેવામાં આવેલું છે. તો આપણે જોઈશું. બિલકુલ તમે ચિંતા કરશો નહીં, બસ રેગ્યુલરલી તમે ક્લાસ અટેન્ડ કરજો. તો હવે મીટિંગ શ્રીલા પ્રભુપાદજી, તો આપણા જે ફાઉન્ડર આચાર્ય છે ઇસ્કોનના, શ્રીલા પ્રભુપાદજીના જીવન વિશે શોર્ટ પરિચય આપણે લઈશું. કારણ કે જે ભગવદ્ ગીતા આપણે ફોલો કરી રહ્યા છે તો એના માટે આપણને એનું જ્ઞાન તો હોવું જોઈએ ને કે ક્યાંથી આવી રહ્યું છે. તો આપણે જોઈશું પ્રભુપાદજીના જીવનના અમુક પ્રસંગો અહીંયા આપેલા છે. તો પ્રભુપાદજી જ્યારે નાના હતા એમનું નામ હતું અભયચરણ. તો એક વખત એ એમના પિતા પાસે માગણી કરે છે. હવે આપણે બધા નાના હોઈએ તો આપણે શું માંગીએ? આપણે આપણા બાળકોને પણ જોતા હોઈએ છીએ કે શું માગણી કેવી હોય છે એ લોકોની. તો ગર્લ્સ હોય તો ઢીંગલા ઢીંગલીની માંગણી કરે અને બોયઝ હોય તો જનરલી કાર અને આવી વસ્તુઓની, આવા ટોયઝની માંગણી કરતા હોઈએ છીએ. પરંતુ આજે આપણા પ્રભુપાદજી છે નાના હોય છે ત્યારે એમને રાધા ગોવિંદજી એમને એમના જે પિતા છે એ ગિફ્ટમાં લઈને આપે છે અને ખૂબ ખુશ થઈ જાય છે અને માગણી કરે છે એક વખત જયારે નાના હોય છે ત્યારે રથયાત્રા માટે.
એમણે જોયું હતું કે રથ બનાવવામાં આવી રહ્યું હતું એક જગ્યાએ, તો એમના પિતાજીને પણ એ ડિમાન્ડ કરે છે કે મને પણ રથયાત્રા કાઢવી છે મારા રાધા ગોવિંદજીની. તો પછી એમના પિતા જે છે એ એમને એવું સુંદર નાનકડું રથ બનાવી દે છે. અને પછી જયારે એ મોટા થાય છે ત્યારે એમના એક મિત્ર હોય છે, એમની ત્યાં ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એ આવે છે, તો એમને મળવા માટે લઈ જાય છે પ્રભુપાદજીને, કે ખૂબ મોટા સંત આવે છે તો મળવા માટે ચાલો. અને પ્રભુપાદજી પછી એમની પાસેથી દીક્ષા લે છે. તો ત્રીજા પિક્ચરમાં તમે જોઈ શકો છો કે દીક્ષા ગ્રહણ કરી રહ્યા છે. તો પ્રભુપાદજીના એ ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. તો પછી એમના ગુરુએ એમને આદેશ આપ્યો હતો કે તમે આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરો. તો પ્રભુપાદજી ત્યારે તો ગ્રહસ્થ હતા અને ખૂબ પ્રયત્ન તો ખૂબ કરે છે પ્રભુપાદજી. ભારતમાં સૌપ્રથમ આ આંદોલનની શરૂઆત કરે છે. બેક ટુ ગોડહેડ નામની મેગઝીન જે છે એ પ્રભુપાદજી છપાવે છે, એનું ખૂબ ડિસ્ટ્રીબ્યુશન કરે છે. અને આપણને બધાને એમ થાય ને કે ઇસ્કોન આ તો ફોરેનની સંસ્થા છે, તો આવું નથી. આની શરૂઆત પ્રભુપાદજીએ ભારતથી જ કરી હતી. પરંતુ ભારતમાં તો કેવું છે ને, કૃષ્ણ વિશે કોઈ પણ જ્ઞાન આપે તો અમને બધું ખબર છે, ભગવાન કોણ છે અમને બધું ખબર છે, તો કોઈ સાંભળવા જ તૈયાર ન થાય. અને આપણને બધાને કેવું હોય છે ને કે કોઈ પણ વસ્તુ જયારે ફોરેન રિટર્ન આવે છે ત્યારે આપણને એમ થાય છે કે ઓહો બ્રાન્ડેડ છે. તો યોગ પણ આપણી પાસે, યોગ તો કેટલા સમયથી આપણી પાસે છે, પરંતુ આ યોગ જયારે ફોરેન રિટર્ન થઈને યોગા બનીને આવે છે ત્યારે આપણે એને ફોલો કરતા હોઈએ છીએ. તો ભારતની મેન્ટાલિટી આવી છે તો એ સમય પણ એવી જ હતી. તો પ્રભુપાદજી જયારે ફોરેન જાય છે, જલદૂત નામના એક માલવાહક જહાજ ઉપર સવાર થઈને અમેરિકા જાય છે અને ત્યાં જઈને કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરે છે. પછી ત્યાં છે કે આપણને ઘણી વખત એમ થઈ શકે કે જે વિદેશી છે એ ભક્તો બની ગયા અને ભારતમાં કેમ પ્રયાસ ન કર્યો. તો ભારતમાં પ્રભુપાદજીએ 40 વર્ષ 40 થી લઈને 43 યર્સ સુધી અહીંયા ખૂબ પ્રયાસો કર્યા, પરંતુ અહીંયા એમને સફળતા મળી નહીં. પરંતુ જયારે એ અમેરિકા જાય છે અને ત્યાં પછી હિપ્પીઓ છે, તો અમેરિકામાં કેવા હોય છે હિપ્પીઓ બધા, તો એ વ્યસનમાં ડૂબેલા હોય છે. અમેરિકા જયારે જાય છે પ્રભુપાદજી તો એમની પાસે તો પૈસા પણ હોતા નથી, માત્ર 40 રૂપીસ જેટલી અમાઉન્ટ એમની પાસે મિનિમમ અમાઉન્ટ હોય છે. અને રસ્તામાં એમને 2 વખત હાર્ટ એટેક પણ આવી જાય છે. એક અભય ચરણ કરીને સિરીઝ છે, એ તમે યુટ્યુબ ઉપર જોઈ શકો છો, તમને પ્રભુજી લિંક પણ મોકલી આપશે. તો ખૂબ જ સુંદર પ્રભુપાદજીના જીવન વિશે આપણને જો જાણવું હોય તો ખૂબ જ સુંદર રીતે એ સિરીઝમાં દર્શાવવામાં આવેલું છે. તો જયારે અમેરિકા જવા માટે નીકળે છે રસ્તામાં 2 વખત હાર્ટ એટેક આવી જાય છે પ્રભુપાદજીને, પરંતુ કૃષ્ણની યોજના ઉપર એમને વિશ્વાસ હોય છે, તો એ વિચલિત થતા નથી અને માત્ર આટલી નાની અમાઉન્ટ સાથે એ નીકળી જાય છે. પછી ત્યાં જઈને એ જહાજના જે કેપ્ટન હોય છે એ એમને થોડીક હેલ્પ કરે છે. એમને તો ખબર જ નહોતી કે અમેરિકામાં જઈને કઈ જગ્યાએ હું જઈશ ને શું કરીશ, પરંતુ બસ એક જ ખબર હતી કે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે. તો હિપ્પીઓ વચ્ચે જાય છે. હિપ્પીઓ કેવા હતા, તો દિવસ રાત્ર એ એડિક્શનમાં, નશામાં ડૂબેલા હોય છે. આવા હિપ્પીઓ હોય છે જે અમેરિકાની ત્યારની જયારે સરકાર હતી તો એમની સાથે બળવો મૂકી દીધો હતો. આજે હિપ્પીઓ હતા, ખૂબ ત્રાસ આપી રહ્યા હતા સરકારને. તો પ્રભુપાદજીએ શું કર્યું, પ્રભુપાદજી ત્યાં બંકિમસન પાર્ક કરીને એક જગ્યા હતી, ત્યાં જઈને રોજ કીર્તન કરતા હતા, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા હતા. તો આપણે આગળના અધ્યાયમાં આવશે ત્યારે જોઈશું કે હરે કૃષ્ણ મંત્ર શું કામ કરીએ છીએ અને પવિત્રકરણની આ પ્રક્રિયા છે, શુદ્ધિકરણની પ્રક્રિયા છે આ જે હરે કૃષ્ણ મહામંત્ર છે. તો રોજ સાંભળીને એ હિપ્પીઓમાં એટલી શુદ્ધતા આવી ગઈ કે એ જે હિપ્પીઓ હતા જે દિવસ અને રાત્ર નશામાં ડૂબેલા હોય છે, તો એ એટલા શુદ્ધ થઈ ગયા કે શુદ્ધ સત્વગુણમાં આવી જાય છે. પ્રભુપાદજી પાસેથી દીક્ષા ગ્રહણ કરે છે અને એ પણ ધોતી કુર્તા પહેરતા થઈ જાય છે. આ બધા પ્રભુજી છે અને માતાજીઓ છે એ સુંદર સાડી પહેરતી થઈ જાય છે અને તિલક લગાવે, કંઠીમાળા પહેરે અને હરે કૃષ્ણ મંત્રનો જપ કરતા થઈ જાય છે. પ્રભુપાદજીના મોઢેથી જયારે એ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન સાંભળે છે, માત્ર સાંભળવામાં આટલી પાવર હોય છે. અને આપણે આગળ જોઈશું કે શ્રવણમ, આપણા શાસ્ત્રમાં પણ કીધેલું છે કે શ્રવણમ કેટલું ઇફેક્ટિવ હોય છે. તો શું કામ તમને પણ હું કહું છું કે તમે પણ આ ક્લાસીસ રેગ્યુલર આવવા માટે પ્રયત્ન કરવાના અને વારંવાર લેવલ 1 રિપીટેડલી સાંભળવા માટે પ્રયત્ન કરવાનો, કારણ કે આ જે શ્રવણમ છે એમાં ખૂબ પાવર હોય છે. અને પ્રભુપાદજી શું કરતા હતા, તો પ્રસાદ જે છે પોતાના હાથથી પ્રસાદ બનાવતા હતા
અને ભગવાનને પહેલા એ અર્પણ કરતા હતા અને પછી બધા હિપ્પીઓમાં એ વાટી દેતા હતા. તો એ પ્રસાદમાં એટલી પાવર છે. ભગવાનને જ્યારે અર્પણ કરેલું પ્રસાદ ગ્રહણ કરે છે હિપ્પીઓ, ત્યારે એમનામાં શુદ્ધતા આવી જાય છે. તો પ્રભુપાદ પેલેસ ઓફ ગોલ્ડ, તો તાજમહેલ ઓફ અમેરિકા, તો આવા સુંદર સુંદર મંદિરોની 108 ટોટલ 108 મંદિરોની સ્થાપના પ્રભુપાદજી કરે છે સંપૂર્ણ વિશ્વભરમાં. તો આવા આપણા શ્રીલા પ્રભુપાદજી છે, જેમના ઉપર આપણે જોઈએ. આ બધા મંદિરોના પિક્ચર્સ છે તમારી સમક્ષ. તો આ ભક્તિ વેદાંત મેનોર છે, વેટફોર્ડ યુકેમાં આવેલું આ મંદિર છે. તો ખૂબ ભવ્ય શ્રી કૃષ્ણ રાધા શ્રીજી અને શ્રી કૃષ્ણજીનું ખૂબ ભવ્ય મંદિરોની નિર્માણ પ્રભુપાદજી કરે છે. અને જો યુક્રેનનો ઇસ્કોન ફેસ્ટિવલ છે, તો યુક્રેનમાં જ્યારે ફેસ્ટિવલ હોય છે ત્યારે એટલા બધા લોકો જે છે, લોકોનું તો આખો જ કહેવાય ને કે આટલા બધા સંખ્યામાં લોકો એમાં જોડાય છે કે કોઈ પણ હોલ ત્યાં પૂરો થતો નથી. આટલા લોકો ત્યાં સંમિલિત થાય છે. જ્યારે પણ હરે કૃષ્ણનો કોઈ પણ ફેસ્ટિવલ હોય અથવા તો સંકીર્તન હોય ત્યારે આટલા લોકો એમાં સહભાગી થાય છે. અને પિક્ચર્સમાં તમે જોઈ શકો છો કે બધા ફોરેનર્સ છે, પરંતુ આ માતાજીઓ છે તો કેવા વૈદિક પરિધાન, વૈષ્ણવ પરિધાન ધારણ કરેલા છે બધાએ. અને ડર્બન સાઉથ આફ્રિકાનું આ મંદિર છે. અને સૌથી મોટો ટેમ્પલ આવેલું છે ઇસ્કોનનો, તો માયાપુરમાં, વેસ્ટ બેંગોલ, ઇન્ડિયામાં. આપણને એમ થાય ને કે ઇસ્કોન એટલે કે ઓહો, આ તો ફોરેનની સંસ્થા છે, આમાં અમે ડોનેટ પણ કરીએ તો બધા પૈસા તો ફોરેનમાં જશે. આવી કુમાન્યતાઓ જે છે, આવી ખૂબ પ્રચલિત થઈ ગઈ છે. પરંતુ આપણે જ્યારે ક્લાસમાં તમે બની રહેશો તો તમારા બધા ડાઉટ્સ ક્લિયર થશે. તો ઇસ્કોન એટલે કે નામ આપેલું છે કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, કારણ કે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવના સંઘ છે. બધા એને ઇઝીલી સમજી શકે. એટલે આગળ જ્યારે ચોથા અધ્યાયમાં આવીશું આપણે ત્યારે જોઈશું કે ઇસ્કોન નું અર્થ જે છે એ સંપ્રદાયનું નામ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, એનું ઓરિજિનલ નામ છે. પરંતુ બધા સમજી શકે એટલે ઇસ્કોન નામ આપેલું છે. અને આવું બિલકુલ નથી. ઇસ્કોનના ટેમ્પલમાં ખૂબ સ્ટ્રિક્ટ રૂલ્સ હોય છે. અને જે ટેમ્પલમાં તમે ડોનેટ કરો છો એ જ ટેમ્પલ માટે એ યુઝ કરવામાં આવે છે. અને જે સેવા માટે તમે દાન આપો છો, સમજો કે ફૂલ સેવા માટે દાન આપ્યું છે, તો એ જ સેવા માટે એ અમાઉન્ટ તમારી યુઝ થાય છે. અને અહીંયા માયાપુરમાં આખા વિશ્વનું સૌથી ભવ્ય શ્રી કૃષ્ણનું જે મંદિર છે એનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. TOVP કરીને યુટ્યુબ ઉપર પણ તમને વિડીયો મળી રહેશે. તો ખૂબ જ સુંદર મંદિર બની રહ્યું છે, એ ભારતમાં જ છે, માયાપુરમાં આવેલું છે. તો હવે આપણે આ જે ટેમ્પલ છે શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ, તો આના જે પ્રેસિડેન્ટ છે પરમ પૂજ્ય નામષ્ટદાસ પ્રભુજી, જે BTech IIT કાનપુર છે. અને આપણા ટેમ્પલનું અહીંયા એડ્રેસ આપેલું છે. જ્યારે પણ તમારો કર્ણાટક જવાનું થશે તો જરૂરથી મંદિરમાં તમે વિઝિટ કરવાનો પ્રયત્ન કરજો. તો આપણા નામષ્ટદાસ પ્રભુજી જે પ્રેસિડેન્ટ છે ટેમ્પલના, તો એમના ગુરુ કોણ છે? તો પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજજી. અને એમના ગુરુ કોણ છે? તો શ્રીલા પ્રભુપાદજી. તો શું કામ આપણે આ બધું જોઈ રહ્યા છીએ? એના ગુરુ, એમના ગુરુ ને એમના ગુરુ. કારણ કે ચોથા અધ્યાયમાં જ્યારે તમે આવશો ત્યારે આપણે જોઈશું કે ગુરુની મહત્તા શું છે. ભગવાનના મુખેથી આપણે સાંભળીશું ભગવાન શું કહી રહ્યા છે, એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અને ગુરુ શિષ્ય પરંપરાનું શું મહત્વ છે એ પણ આપણે ત્યારે જોઈશું ડિટેલમાં. તો હમણાં હું તમને એટલું જ કહીશ કે ગુરુ શિષ્ય પરંપરામાંથી જ્ઞાન આવવું ખૂબ જ આવશ્યક છે. જે આપણે જ્ઞાન લઈ રહ્યા છે એ જરૂરથી તપાસવું જોઈએ કે પરંપરામાંથી આવતું હોવું જોઈએ. ભગવદ ગીતાનો એક અર્થ તમારી સમક્ષ આપેલું છે કે ભગવદ ગીતા એટલે કે ભગવાન દ્વારા જે ગીત રૂપી આ શ્લોકો જે છે એ ગાવામાં ગીત રૂપી બોલવામાં આવ્યા હતા, એટલે એને ભગવદ ગીતા આપણે કહીએ છીએ. પરંતુ તમારા બધાને ભગવદ ગીતા વિશે શું લાગે છે એ તમે બધા જરૂરથી ટાઈપ કરજો. અને હા, આપણું આ Day 1 છે. તો પહેલી વાર તમે ઘણા બધા લોકો છે કે પહેલી વાર જ જોડાયેલા છે ક્લાસમાં, તો આપણે એકબીજાને પણ જાણવાનો પ્રયત્ન કરીશું. તમે બધા પોતાનું નામ ચેટ બોક્સમાં લખજો અને કયા સિટીથી તમે બિલોંગ કરો છો એ પણ તમે લખજો. અને શું કામ તમે કરો છો, તો આપણે શોર્ટ ઇન્ટ્રોડક્શન, આ સેશન જ્યારે એન્ડ થશે ત્યારે હું તમારા બધાનો ઇન્ટ્રોડક્શન વાંચીશ. અને અહીંયા તમને ચેટમાં ટાઈપ કરવાનું છે કે ભગવદ ગીતા માટે તમને બધાને શું લાગે છે, શું અર્થ છે ભગવદ ગીતાનો, એ તમે બધા ટાઈપ કરજો. હું જરૂરથી તમારા આન્સર વાંચીશ. તો આપણને એમ થાય ને કે ભગવાન તમે મારી સાથે વાત નથી કરતા, ઓ લોર્ડ પ્લીઝ ટોક ટુ મી. આપણને થાય કે મારી સાથે વાત તો કરો. તો ભગવાન કહે છે કે વાત તો હું કરી રહ્યો છું, મેં આપી છે ને ભગવદ ગીતા,
ભગવદ ગીતાની થ્રુ ભગવાન આજે છે આપણે જોઈશું કે અર્જુનજીને ભગવાને યોગમાયામાં મૂકેલા છે અને આ જે જ્ઞાન છે એ અર્જુનજીના મારફત આપણા બધા માટે ભગવાને આપેલું છે ભગવદ ગીતા પર. તો આપણે શું કરીએ છીએ? આપણે તો આ પુસ્તકને ખોલતા જ નથી. જનરલી બધા પાસે ભગવદ ગીતા ભારતમાં તો હોય જ છે, પરંતુ શું કરીએ આપણે? સુંદર મજાના લાલ કપડામાં વીંટી મંદિરમાં એને મૂકવામાં આવે છે, ચોખાથી કંકુથી એને વધાવવામાં આવે છે, એની પૂજા કરવામાં આવે છે, ખૂબ સુંદર રીતે પૂજા કરવામાં આવે છે. પરંતુ જરૂર પૂજા એની ભગવદ ગીતાની વાસ્તવિક પૂજા કેવી રીતે થવી જોઈએ? તો એને વાંચીને એની પૂજા કરવાની છે, એને કંકુ ચોખાથી એની પૂજા કરવાની નથી. તો જરૂરથી તમારી પાસે ભગવદ ગીતા હોય તો એને તમે હવે લાલ કપડાથી બહાર કાઢી નાખજો અને રોજ એનું વાંચન કરવાનો પ્રયત્ન કરજો. આ ભગવદ ગીતા છે એ વાંચવા માટે છે. તો આપણા બધાને લાગે ને કે કોઈ પણ વસ્તુ આપણે ખરીદીએ છીએ, આ ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ લઈ લો, ફ્રીજ હોય, મોબાઈલ ફોન હોય, કાર હોય, કોઈ પણ વસ્તુ આપણે લઈએ તો એની સાથે એક મેન્યુઅલ આવે છે. મિક્સર પણ આપણે લઈએ તો મિક્સરની સાથે આવે છે ને મેન્યુઅલની એક આખી બુકલેટ જ આવે છે. એમાં લખેલું હોય છે કે કેવી રીતે તમે યુઝ કરવાનું છે, શું શું તમે કરશો તો વસ્તુ ખરાબ થઈ શકે છે. તો આપણને બધાને શું લાગે છે કે આટલું દુર્લભ મનુષ્ય જીવન જયારે આપણા બધાને મળ્યું છે તો એની સાથે કોઈ મેન્યુઅલ આવ્યું ન હશે? તો એવું નથી. મેન્યુઅલ આપેલું છે, ભગવાને પોતાના મુખથી આપેલું છે. ભગવદ ગીતા રૂપી આ લાઈફ મેન્યુઅલ છે આપણા બધા માટે, પરંતુ જરૂર છે એને ખોલીને એનું વાંચન કરવાની. તો આપણા બધાને ખબર છે કે મહાભારતનો જે એક મહાકાવ્ય છે, શ્રીલ વ્યાસદેવજીએ જ્યારે એ લખ્યું હતું તો એનું એક ભાગ તરીકે આ ભગવદ ગીતા છે. ઘણા બધા લોકોને કન્ફ્યુઝન થાય છે ને કે શ્રીમદ ભાગવતમ એટલે શું છે અને શ્રીમદ ભગવદ ગીતા એટલે શું છે, તો ખૂબ કન્ફ્યુઝન થયા કરે છે. તો ભગવદ ગીતા છે એ શું છે? તો મહાભારત જે મહાકાવ્ય છે એમાં એક ઘટના આવે છે ભીષ્મ પર્વ તરીકે. તો ભીષ્મ પર્વનું એક ભાગ છે આ ભગવદ ગીતા. તો બંને બાજુમાં સેનાઓ ઉભી છે. જયારે આપણે પહેલા અધ્યાયની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણે જોઈશું કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. ભગવદ ગીતામાં શું આપેલું છે? તો આ શું કામ એને ગ્રંથ રાજ પણ કહેવામાં આવે છે? કારણ કે બધા પ્રશ્નોના જવાબ ભગવાન અહીંયા આપી રહ્યા છે. અર્જુનજી પ્રશ્નો પૂછી રહ્યા છે આપણા બધા માટે અને ભગવાન એક એક પ્રશ્નના જવાબ આપે છે. અને ગુરુની ગુણવત્તા આપણે જોઈશું કે ગુરુ જે હોય છે એ કેવા હોય છે. શ્રેષ્ઠ ગુરુ કૃષ્ણ જે છે એ શ્રેષ્ઠ ગુરુ છે. શું કામ? કારણ કે ક્યારે પણ એ અર્જુનજીને ઠપકો આપતા નથી. એ અર્જુનજીને ખૂબ શાંતિપૂર્વક જવાબ આપે છે અને જયારે પણ સંબોધે છે ત્યારે કેવા શબ્દ સાથે સંબોધે છે? હે મહાબાહો, હે પરંતપ, આવી રીતે એ સંબોધે છે. તો ઇસ્કોનની જ ભગવદ ગીતા યથારૂપ શું કામ વાંચવી જોઈએ? શું કામ તમે સજેસ્ટ કરો છો કે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જ વાંચો? ઘણી બધી ભગવદ ગીતાઓ છે માર્કેટમાં, તો એ ન વાંચી શકીએ? તો આપણે જોઈશું કે ઘણી બધી માર્કેટમાં ભગવદ ગીતાઓ છે, પરંતુ ઇસ્કોનની શું કામ વાંચવી જોઈએ? કારણ કે કોઈ પણ અર્થઘટન કર્યા વગર પ્રભુપાદજીએ જે શ્રી કૃષ્ણનો ભાવાર્થ છે એને એઝ ઇટ ઇઝ મૂક્યો છે યથારૂપ. કોઈ એમાં અર્થઘટન, કોઈ પોતાની ટીકા ટિપ્પણી આપી નથી. જે કંઈ પણ આપ્યું છે એ શાસ્ત્ર ના સંદર્ભો સહિત આપેલું છે. તો કૃષ્ણનો સંદેશ છે એ શિસ્ત અનુગામીની અખંડ સાકળ દ્વારા જ આપવો જોઈએ. લાઈવ વાયર હોય ને એને જયારે પકડી આપણે તો કરંટ મળે છે. તો જયારે પરંપરામાં જ્ઞાન આવેલું હોય અને એઝ ઇટ ઇઝ જેવી રીતે ભગવાને આપ્યું છે એવી જ રીતે આપેલું હોય તો એ આપણને જરૂર આપણી ભક્તિમય પ્રગતિ કરવામાં મદદરૂપ બને છે. તો ગીતા એક ખૂબ વિશાળ પુસ્તક છે અને વ્યવસ્થિત અભ્યાસ એનો કરવો હોય ને તો લગભગ 1 વર્ષ જેટલો સમય લાગે છે. તો આપણે 18 દિવસમાં આખી ભગવદ ગીતાને સમજી શકવું તો પોસિબલ નથી. પરંતુ આનો શું પર્પસ છે? તો આનો એક જ પર્પસ છે કે તમને બધાને અર્જુન અને શ્રી કૃષ્ણજી વચ્ચે જે આ વિચારો છે તો એના પ્રવાહ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું અને આગળના લેવલ માટે તમને તૈયાર કરવા, આ ગીતાના ગહન અભ્યાસ માટે તમને બધાને તૈયાર કરવા, આ એનું એકમાત્ર ઉદ્દેશ્ય છે. તો બધા તો શ્લોકો નથી લેતા લેવલ 1 માં. આપણે લેવલ 2 માં જયારે તમે આવશો ને ત્યારે આપણે જોઈશું કે એક શ્લોક આપણે ડિટેલમાં લેતા હોઈએ છીએ. પરંતુ જે પણ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એ બધા આપણે લેતા હોઈએ છીએ. તો જો ફ્રૂટ્સ આપણને જોઈતા હોય તો કોઈ ઝાડ ઉપરથી આપણને ફ્રૂટ જોઈતા હોય તો આપણે એને પથ્થર મારીને જો તોડવા માટે પ્રયત્ન કરીએ તો શું થાય? આ જે ફ્રૂટ્સ છે ને બધા નીચે પડી જાય
અને માટીમાં ભળી જાય, માટી મિશ્રિત આવા ફ્રૂટ્સ આપણને મળે. કોઈ સારા એવા ઇન્ટેક ફ્રૂટ્સ આપણને મળતા નથી. પરંતુ એ જ જો એની જગ્યાએ કોઈ બીજો આ ઝાડ પર ચડી જાય અને ત્યાંથી ફ્રૂટ્સ પોતાના હાથથી તોડીને આપણા માટે લઈ આવે તો કેવા ફ્રૂટ્સ આપણને મળે, કેવા ફ્રેશ અને જ્યુસી ઇન્ટેક ફ્રૂટ્સ, જે બિલકુલ પણ અશુદ્ધ થયેલા નથી, મલિન થયેલા નથી, એવા ફ્રૂટ્સ આપણને મળી રહે છે. તો સેમ વે આચાર્યો જે છે, આચાર્ય શું કરે છે, એમણે બધા જ શાસ્ત્રોનું, વેદોનું અધ્યયન કરેલું હોય છે. તો એ આપણી માટે સાર રૂપે લઈ આવે છે, સાર લઈ આવે છે અને ઇન્ટેક ફ્રૂટ્સની જેમ આપણને આ સાર આપે છે. તો ભગવદ ગીતામાં ટોટલ 700 શ્લોક છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બોલવામાં આવેલા છે 574 શ્લોક, અર્જુનજી દ્વારા બોલવામાં આવ્યા છે 84 શ્લોક, સંજય દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર દ્વારા એકમાત્ર, અને એ પણ પહેલા અધ્યાયનું પહેલું શ્લોક કહેવામાં આવેલું છે ધૃતરાષ્ટ્ર દ્વારા. તો કુલ અધ્યાય છે ભગવદ ગીતામાં 18. તો હું તમને બધાને વિનંતી કરીશ કે તમે બધા જ્યારે ક્લાસ માટે આવો છો તો એક નોટબુક અને પેન પણ સાથે રાખજો. તો જેથી શું થશે કે જે પણ ઇમ્પોર્ટન્ટ તમને લાગે છે એ તમે નોટ ડાઉન કરી શકો છો. તો એનાથી શું થાય છે કે આપણું એક સિરિયસલી આપણે અભ્યાસ કરતા હોઈએ છીએ તો આપણું કોન્સન્ટ્રેશન પણ વધે છે અને સારી રીતે આપણે ભગવદ ગીતાને સમજી શકીએ છીએ. તો કુલ અધ્યાય કેટલા છે? 18 અધ્યાય છે. તો પ્રથમ 6 અધ્યાયને કર્મયોગમાં વિભાજિત કરેલા છે, મધ્યના જે છે, છેલ્લા જે છે એ જ્ઞાન યોગ છે, અને જે મિડલમાં આવે છે ને વચમાં, તો એ ભક્તિ યોગ ઉપર છે. તો જો પહેલો દિવસ છે આપણા ક્લાસનો, તો કેટલા પાર્ટિસિપન્ટ છે તમે બધા જોઈ લો. અને જ્યારે આ જે મિડલના છે અધ્યાય, એટલે કે 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધીના, તો એ ભક્તિ યોગ એટલે કે આખી ભગવદ ગીતાનો જે સાર છે ને એ ભક્તિ યોગ છે. તો ભક્તિ યોગને વચમાં આપેલું છે. શું કામ? કારણ કે આ જે ક્રીમ હોય છે એ વચમાં હોય છે. જો અહીંયા સેન્ડવિચ નું પિક્ચર આપેલું છે, તો નીચે બ્રેડ છે, ઉપર બ્રેડ છે, અને વચમાં જે છે તો ચીઝ અથવા તો બટર જે હોય, જે મેઇન મસાલો એનો હોય છે એ વચમાં હોય છે. તો સેમ વે આખા ભગવદ ગીતાનો જે સાર છે એ છે ભક્તિ. તો ભક્તિને અહીંયા વચમાં સિક્યોરલી અને સેફલી મૂકવામાં આવેલું છે. તો ઘણા બધા પાર્ટિસિપન્ટ છે જે ડે 1 માં તો જોડાઈ રહે છે. હવે ગ્રુપમાં જ આપણે જોઈએ તો કેટલા છે, ગ્રુપમાં કેટલા મેમ્બર્સ હોય છે, અને અહીંયા જયારે લાઈવ ક્લાસમાં કેટલા મેમ્બર્સ આવી શકે છે. અને અધ્યાય 7 થી લઈને 12, અને એમાં પણ આ જે ભક્તિ યોગ કહેવામાં આવે છે સાર, એમાં પણ 9મો જે અધ્યાય છે એ પરમ ગુહ્ય જ્ઞાન ભગવાન ત્યાં 9મા અધ્યાયમાં આપે છે. તો 9મા અધ્યાય સુધી કેટલા લોકો પહોંચી શકે છે? તો એના માટે પણ એનું પણ કારણ જે છે 7મા અધ્યાયમાં આપણે જોઈશું કે આપણી એટલી સુકૃતિઓ હોય તો જ આપણે આ જ્ઞાનને લઈ શકીએ છીએ. તો આ જે સાર છે ભક્તિ યોગ એ વચમાં આપેલું છે. તો તમે બધાને વિનંતી કરીશ કે તમે બધા જોડાયેલા રહેજો, તો આપણે સાથે મળીને એ શીખવાનો પ્રયત્ન કરીશું. તો ગીતા જે ભગવદ ગીતા છે એમાં મુખ્ય અહીંયા આ લેવલ 1 ના ક્લાસમાં મુખ્ય 5 વિષયો આપણે જાણવાના છે. સૌપ્રથમ આપણે જોઈશું ભગવાન વિશે, કે ભગવાનની વ્યાખ્યા શું છે, કોણે આપી છે, અને ભગવાન એટલે શું એ આપણે શાસ્ત્રોનો સંદર્ભ સહિત આપણે જોવાનો પ્રયત્ન કરીશું. બીજો છે તો જીવ પ્રત્યે આપણે જોઈશું કે જીવ એટલે શું છે. જીવ એટલે આત્મા છે, આપણે આ શરીર નથી. તો આ બીજા અધ્યાયમાં જ ભગવાન જ્ઞાન આપે છે. પછી પ્રકૃતિ વિશે આપણે 13મા અધ્યાયમાં ભગવાન જે છે એ ડિટેલ જ્ઞાન ભૌતિક પ્રકૃતિ વિશે આપે છે. પછી છે તો કર્મ વિશે તો આપણને બધાને ખબર જ છે કે કર્મ કેવા કરવા જોઈએ, સારા કર્મો કરવા જોઈએ, ખરાબ કર્મો કરવા ના જોઈએ. પરંતુ કર્મયોગના પણ 2 અધ્યાય આપેલા છે, 3જો અને 5મો. તો જ્યારે આપણે બધા કર્મયોગ શીખીશું ત્યારે જોઈશું કે કર્મના કેટલા પ્રકાર છે, કેવા કર્મો કરીશું તો કર્મ બંધન થાય છે, અને કેવા કર્મ આપણે કરીશું તો એ કર્મયોગ, કર્મકાંડથી માંડીને કર્મયોગ સુધી આપણે જોઈશું. પછી આપેલું છે કાળ એટલે કે સમયની ગણનાનો એક ચાર્ટ આવે છે 4થા અધ્યાયમાં આપણે જનરલી જોતા હોઈએ છીએ. અને બીજો કાળ એટલે કે ભગવાન જે આવે છે, ભગવાન જયારે વિશ્વરૂપ દર્શન કરાવે છે ત્યારે કહે છે કે કાલોસ્મિ, કે હું કાળ છું. કયો કાળ? જે બધાનો જે નાશ કરે છે, મૃત્યુ રૂપી જે કાળ છે એ ભગવાન પોતે છે. તો બંને કાળ વિશે આપણે જોઈશું. તો 5 મુખ્ય આ વિષયો આપણે જોવાના છીએ ભગવદ ગીતામાં. પછી હવે આપણા કોર્સની આપણે શરૂઆત કરીશું. શ્રી રાધા ગોવિંદજીને આપણે પ્રાર્થના કરીએ કે આ જે ભગવદ ગીતા છે એને આપણે સમજી શકીએ, કારણ કે ભગવાનના આશીર્વાદ
સિવા આ જ્ઞાનને સમજવું આપણી માટે પોસિબલ નથી. તો પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ. અર્જુન જે છે વિષાદ કરી રહ્યા છે, તો અર્જુનના વિલાપનો યોગ છે. તો આપણે જોઈશું આ જે અધ્યાય છે ને પહેલો અધ્યાય, તો એમાં ખાસ એવું કોઈ તત્વજ્ઞાન અથવા તો ફિલોસોફિકલ કોઈ ટર્મ્સ અહીંયા વધારે આપેલી નથી. ઇઝીલી અન્ડરસ્ટેન્ડ આપણે બધા કરી શકીએ છીએ. તો પહેલા દિવસમાં આપણે શું કરતા હોઈએ છીએ કે આપણે ડિટેલ લેવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ જે ક્લાસીસ છે એ તમે જેના મારફત લઈ રહ્યા છો એના વિશે પણ તમને થોડું બહુ ઇન્ફોર્મેશન હોવી જરૂરી છે ને. મેં કીધું ને તમને કે આ તમે જો આટલું ટાઈમ ઇન્વેસ્ટ કરી રહ્યા છો તો તમને ખબર હોવું જોઈએ કે ક્યાંથી આ જ્ઞાન જે છે એ ક્યાંથી આવી રહ્યું છે. એટલા માટે આપણે આ થોડુંક લેતા હોઈએ છીએ ડે 1 માં. કાલથી બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. કાલથી આપણે ડાયરેક્ટ બીજા અધ્યાયની શરૂઆત કરીશું અને એવરીડે એવું જ થશે. ડાયરેક્ટ આપણે અધ્યાયની શરૂઆત કરતા હોઈએ છીએ. આ ડે 1 માં થોડોક ઇન્ટ્રોડક્ટરી પાર્ટ હોય છે. તો ધૃતરાષ્ટ્રની પૂછપરછ છે 1.1 માં. દુર્યોધનનો ભય છે 1.2 અને 1.11 માં. પછી શંખ ફૂંકાય છે, જે દિવ્ય નાદ થાય છે શંખોનો. અર્જુનનું નિરીક્ષણ છે. અર્જુનનો યુદ્ધ ન કરવાના કારણો જે અર્જુનજી આપી રહ્યા છે અને યુદ્ધ ભૂમિ ઉપર સૈન્યનું અવલોકન. પ્રભુપાદજી એને આ અધ્યાયને નામ આપ્યું છે કે યુદ્ધ ભૂમિ ઉપર સૈન્યનું અવલોકન. તો એક જ દૃશ્ય છે અને જુદી જુદી પ્રતિક્રિયાઓ છે. તો એક જ દૃશ્ય ચાલી રહ્યું છે. આપણે જોયું ને કે મહાભારતનો આ એક ભાગ છે ભીષ્મ પર્વનું ભગવદ્ ગીતા. અને એમાં આ ભગવદ્ ગીતા ક્યારે બોલાઈ હતી? જ્યારે યુદ્ધ માટે બંને સેનાઓ આમને સામને ઊભી છે. એક તરફ પાંડવોની સેના છે, એક તરફ કૌરવોની. એક તરફ પાંડવોની 7 અક્ષૌહિણી સેના છે, તો કૌરવોની 11 અક્ષૌહિણી સેના છે. તો તમે જ્યારે લેવલ 2 માં આવશો ને ત્યારે તમને ડિટેલમાં આ બધું પણ સમજાવવામાં આવશે કે અક્ષૌહિણી સેના એટલે કોને કહેવાય છે. આ બધા પ્રશ્નોના તમને ત્યાં જવાબ મળી રહેશે. તો અલગ અલગ બંને પાસે સેનાઓ છે અને જ્યારે યુદ્ધ કરવા માટે ભેગા થાય છે ત્યારે અર્જુનજી જે છે એ કૃષ્ણ પાસે ઈચ્છા કરે છે કે આ રથને તમે બંને સૈન્યોની મધ્યમાં રથને લઈ લો અને હું નિરીક્ષણ કરવા માંગુ છું કે યુદ્ધ કરવા માટે જે લોકો પણ આવ્યા છે. પછી અર્જુનજી વિષાદ કરે છે. હવે અર્જુનજી છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. અર્જુનજીને ભગવાને અહીંયા યોગ માયામાં મૂકેલું છે. ભગવાનને ભગવદ્ ગીતા કેવી છે આની માટે આ બધું સેટઅપ જે છે એ રેડી થઈ રહ્યું છે. હવે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ભગવાનને જો આપવું જ હોય તો ભગવાન એવું પણ કરી શકત ને કે દ્વારિકામાં બોલાવી લેતા અર્જુનને. તો ચલો અર્જુન આપણે મળીને નાસ્તો કરીએ ને નાસ્તો કરતા કરતા એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી દે. પરંતુ ભગવાનની ઈચ્છા છે, ભગવાન અહીંયા આવું સેટઅપ કરી રહ્યા છે. યુદ્ધની પરિસ્થિતિ છે, યુદ્ધની વચમાં ભગવાન જે છે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાનને આપવું છે. એટલા માટે અહીંયા અર્જુનજીને વિષાદમાં ભગવાન મૂકી દે છે. આપણે આગળ જોઈશું કે માયાના પણ 2 પ્રકાર હોય છે. એક યોગ માયા હોય છે અને મહામાયા. ડિટેલમાં આપણે જોઈશું. તો અહીંયા અર્જુનજીને ભગવાનને યોગ માયામાં મૂકી દીધા છે, જેના કારણે એ વિષાદ કરી રહ્યા છે. તો 3 જણ છે. કોણ કોણ છે 3 જણ? હરે કૃષ્ણ. સૌથી ઉપર દાઢીવાળા છે, કોણ છે એ? ધૃતરાષ્ટ્ર છે. પછી બીજા નંબર ઉપર અર્જુન. દુર્યોધન. તો ત્રણેય અલગ અલગ વ્યક્તિ છે ને ત્રણેયની અલગ અલગ પ્રતિક્રિયા છે એક જ દૃશ્યને લઈને. તો પહેલા અધ્યાયનું પહેલું શ્લોક તમારી સમક્ષ છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે કહ્યું, સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? તો પહેલો શબ્દ યુઝ કરેલું છે આ શ્લોકનું. શું છે? ધર્મક્ષેત્રે. આપણે વાત કરી ને કે આપણે અહીંયા ઇમ્પોર્ટન્ટ શ્લોકો લેતા હોઈએ છીએ. તો 700 શ્લોકો તો લર્ન કરવા આપણને ડિફિકલ્ટ લાગી શકે, પરંતુ એમાં પણ એવી ભલામણ કરવામાં આવે છે કે 108 જે શ્લોકો છે ને એ ઇમ્પોર્ટન્ટ શ્લોકો છે. તો એ લર્ન કરવા માટે પ્રયત્નો કરવા જોઈએ. તો તમને ગ્રુપમાં મળી રહેશે 108 જે ઇમ્પોર્ટન્ટ શ્લોકો કહેવામાં આવે છે. કયા કયા છે, કયા અધ્યાયના કયા શ્લોક છે. તો એમાંથી આ એક મુખ્ય શ્લોક આવે છે કે જે 1.1 છે. આ જરૂરથી તમારે બધાએ પણ પ્રયત્ન કરવો જોઈએ લર્ન કરવા માટે. તો શું કહી રહ્યા છે? ધર્મ ક્ષેત્રે.
શું કામ ધર્મક્ષેત્ર યુઝ કર્યું છે અહીંયા વર્ડ? કારણ કે આ જે ભૂમિ છે જ્યાં યુદ્ધ થવાનું છે, તો કુરુઓના જે પૂર્વજ હતા ને એ લોકોએ ત્યાં ખૂબ જ તપસ્યા કરી હતી, ખૂબ ઘોર તપસ્યાઓ ત્યાં કરી હતી. તો એ જગ્યા ઉપર વરદાન આપેલું હતું કે જે કોઈ પણ ધર્મના પક્ષમાં યજ્ઞ કરશે અથવા તો યુદ્ધ કરશે, જે કંઈ પણ કાર્ય ધર્મના પક્ષમાં થશે ને તો એને વિજય મળશે. તો એટલા માટે અહીંયા ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્રની ભૂમિને ધર્મક્ષેત્ર કહેવામાં આવેલું છે. પછી શું પૂછી રહ્યા છે? આ જે ધૃતરાષ્ટ્ર છે આ શું કહી રહ્યા છે અહીંયા? મામકા અને પાંડવા છે, અને મારા અને પાંડવોના પુત્ર. તો આ જે ધૃતરાષ્ટ્ર છે ને, તો આપણા બધાને ખબર છે, મહાભારત સિરિયલ બધાએ જોઈ હશે તો ખ્યાલ હશે કે રાજા કોણ હતા. તો રાજા એ વખતના હતા પાંડુ રાજા હતા. કારણ કે જે શારીરિક દ્રષ્ટિથી કોઈ પણ ખામી હોય ને તો એને રાજા બનાવવામાં આવતું નહોતું. તો ધૃતરાષ્ટ્ર છે તો શારીરિક રીતે તો એ આંધળા હતા જ, આંખોથી તો આંધળા હતા જ, પરંતુ એ આધ્યાત્મિક રીતે પણ આંધળા હતા. કારણ કે એમને ખૂબ આસક્તિ હતી પોતાના પુત્રો પ્રત્યે. તો શું કરે છે, જ્યારે પાંડુ રાજા હોય છે અને એ ત્યાંથી નીકળી જાય છે વન જવા માટે, તો કાર્યકારી રાજા તરીકે ધૃતરાષ્ટ્રને સોંપી જાય છે એ જે કામ છે એ. પરંતુ ધૃતરાષ્ટ્ર શું કરે છે, તો એની શું ઈચ્છા હોય છે કે એના પુત્રો છે, પુત્રોમાં આસક્તિ છે ને ખૂબ, તો પુત્રો છે એમને જ રાજ્ય મળવું જોઈએ. હવે હકીકતમાં જોવા જઈએ તો રાજા તો પાંડુ હતા, અને જે યુધિષ્ઠિર છે એ પણ મોટા હોય છે દુર્યોધન કરતા. તો આ જે રાજ્ય છે એ કોને જવું જોઈએ? યુધિષ્ઠિરને જવું જોઈએ. પરંતુ એ ધૃતરાષ્ટ્રની ઈચ્છા હોય છે કે આ દુર્યોધનને મળે. તો એટલા માટે શું યુઝ કરી રહ્યા છે કે મામકા અને પાંડવા બંનેને અલગ અલગ કરી દીધા છે. જો હવે રાજા છે, રાજાનું કામ શું છે કે બધાને સમાન દ્રષ્ટિથી જોઈ. પરંતુ ધૃતરાષ્ટ્ર શું કરી રહ્યા છે અહીંયા? હવે દૂધ હોય તો દૂધમાં જો સાકર આપણે નાખીએ તો શું થાય છે? એક મિષ્ટાન બની જાય છે. તો રાજાનું કામ તો એવું હોવું જોઈએ. પરંતુ આ શું કરી રહ્યા છે? એમાં લીંબુ નિચોડી નાખીએ તો શું થાય છે દૂધમાં? તો અલગ અલગ થઈ જાય છે ને. તો આવી જ રીતે એ પોતાના પુત્રોને, અને જોવા જઈએ તો બધા જ કૌરવો જ છે ને. હવે પાંડવો કહીએ છીએ કારણ કે પાંડવોના પુત્રો છે, પરંતુ બધા કુરુવંશના છે. તો બધાને પોતાના, હવે હમણાંની જો આપણે કલયુગમાં છીએ, હમણાં પણ આપણે જોઈએ કે કોઈના માતા પિતા જો ગુજરી ગયા હોય તો એને કોણ સંભાળે છે? તો એના જે કાકા હોય છે એને સંભાળે જ છે ને. તો અહીંયા આ જે છે ધૃતરાષ્ટ્ર, તો એમનું તો કર્તવ્ય જ હતું કે એમને પોતાની પુત્રોની જેમ રાખી, પરંતુ એ છૂટું છૂટું કરી નાખે છે. નિંબો નિચોડવાનું કામ અહીંયા ધૃતરાષ્ટ્ર છે એ કરી દે છે. હવે એને શું પૂછવું જોઈતું હતું સંજયને કે સંજય, આ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં શું થઈ રહ્યું છે? પરંતુ શું પૂછે છે કે મામકા અને પાંડવ, કે મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું છે, આવું એ પૂછી રહ્યા છે. તો અહીંયા તમારી માટે એક પ્રશ્ન છે કે કેવી રીતે આ જોઈ શકીએ છે? ધૃતરાષ્ટ્ર યુદ્ધભૂમિ ઉપર શું થઈ રહ્યું છે, યુદ્ધભૂમિને જોઈ શકે છે ને, તો કેવી રીતે જોઈ શકે છે? સંજયની આંખો દ્વારા. ખૂબ સરસ. સંજયની આંખો દ્વારા જોઈ રહ્યા છે, સંજય દ્વારા સાંભળીને એ જાણી શકે છે. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા અહીંયા આપેલી છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો આપણે જોઈએ ને કે 3 અલગ અલગ વ્યક્તિઓની આપણે માનસિકતા જોવાના છીએ. તો ધૃતરાષ્ટ્રની માનસિકતા આપણે જોઈશું. શંકાસ્પદ છે. કુરુક્ષેત્ર છે એટલા માટે કારણ કે આપણે જોયું કે કુરુક્ષેત્રની જે ભૂમિ હતી એ કેવી હતી, તો ત્યાં ખૂબ વર્ષો સુધી તપસ્યા કરવામાં આવી હતી એમના પૂર્વજો દ્વારા. અને ધર્મક્ષેત્ર છે તો ધર્મની સાઈડમાં જે છે એમને વિજય મળવાની છે, આવો આશીર્વાદ જ છે આ જગ્યાને. તો આ ધૃતરાષ્ટ્રને તો ખબર જ હતી કે એના જે પુત્રો છે એ અધર્મી છે, અધર્મના સાઈડ ઉપર એ છે, પરંતુ આસક્તિના કારણે એ શું કરે છે, એ ઈચ્છે છે કે એના પુત્રોનું વિજય થવું જોઈએ. તો આપણી સેના કેવી રીતે જીતશે? આ બધું શંકા છે અને ભયભીત છે. શું કામ? તો ભેદભાવને કારણે ભયભીત છે, આસક્તિને કારણે ભયભીત છે. આસક્તિ છે પોતાના પુત્રોમાં, પક્ષપાતી છે, હું અને મારું. હવે આપણે બધા પણ છીએ તો આપણે બધા પણ શું કરતા હોઈએ છીએ? આપણી બધાની પણ માનસિકતા ધૃતરાષ્ટ્રની જેવી જ હોય છે. સવારથી માંડીને આપણે પણ શું વિચારતા હોઈએ છીએ કે હું અને મારું, બધું મારું મારું મારું. અહીંયા આ ધૃતરાષ્ટ્ર છે એ પણ શું વિચારે છે કે બધું પોતાનું છે. અને ભૌતિક એમની જે પક્ષપાતી એમની માનસિકતા છે
અને આપણે જોઈશું કે આસક્તિ અને સ્નેહ વચ્ચે શું તફાવત છે. તમે મને જણાવો. તમે ચેટ બોક્સમાં જવાબ લખી શકો છો. હું બધાના જવાબો વાંચીશ ક્લાસના અંતમાં. તો આસક્તિ અને સ્નેહ હું સમજાવવાનો તમને પ્રયત્ન કરું છું કે આસક્તિ જે છે, આસક્તિ શું છે. તો આસક્તિ અને સ્નેહમાંથી સ્નેહ એ હોવું જોઈએ. સ્નેહ બધા પ્રત્યે હોવું જોઈએ અને પોતાના પુત્રો પ્રત્યે પણ સ્નેહ રાખીએ તો એ કઈ ખોટું નથી. પરંતુ એ જ્યારે રોંગ હોય ત્યારે એને આપણે જરૂરથી બતાવવું જોઈએ. હમણાંના જનરલી જે પેરેન્ટ્સ હોય છે કેવા હોય છે કે કાંઈ પણ કરે એમના જે બાળકો છે તો એ પોતાના બાળકોની સાઈડ લેતા હોય છે. એમને બતાવતા જ નથી કે શું એમની માટે યોગ્ય છે, શું અયોગ્ય છે. તો આ શું થઈ ગયું? આ તો આસક્તિ થઈ ગઈ કે એમને ખબર જ નથી પડતી કે શું જે પુત્રો માટે યોગ્ય છે એ પેરેન્ટ્સ નું કર્તવ્ય છે કે એ આપણે જોવું જોઈએ કે પુત્રોનું શ્રેય કઈ વસ્તુમાં છે, એમના માટે કલ્યાણકારી કઈ વસ્તુ છે. પરંતુ આપણે શું કરીએ કે પુત્રોને ગમે જે ગમે છે એ વસ્તુ આપણે આપણા બાળકોને કરવા દઈએ છીએ. તો આ આસક્તિ થઈ ગઈ. તો આસક્તિ હોવી ન જોઈએ. સ્નેહ જરૂરથી હોવો જોઈએ. સ્નેહ રાખીએ એ કઈ ખોટું નથી. સ્નેહ તો બધા પ્રત્યે પણ હોવું જોઈએ. તો આપણા મનની અને સરખામણી કરો ને દુર્યોધન અને ધૃતરાષ્ટ્રની સાથે આપણા મનની સરખામણી કરવાની છે. તો હમણાં આપણે વાત કરીને સવારથી માંડીને આપણે પણ મારું મારું મારું, આ મારું ઘર, મારા મિત્રો, આ મારું એરિયા, મારું સિટી, આ બધું આપણે વિચારતા હોઈએ છીએ. બધું પોતાને જ કઈ રીતે મળે, બધું પોતાના માટે જ આપણે વિચારતા હોઈએ છીએ. ધૃતરાષ્ટ્ર જેવી આપણી બધાની માનસિકતા છે. અને અસંતોષ અને ધર્મ વચ્ચેનો સંબંધ શું છે? તો અસંતોષ અને અધર્મ. હવે આપણે વાત થઈ હતી ને કે પાંડુ જે રાજા હતા તો પાંડુ રાજાએ એમની કાર્યકારી રાજા તરીકે નિમ્યા હતા. તો એમનું કર્તવ્ય હતું કે રાજ્યનું પરિવહન કરવું. અને મોટી સંતાનની જેમ પણ આપણે જોઈએ તો જે મોટો હોય એમને રાજ્ય મળે છે. તો પછી દુર્યોધન જે છે એ નાના હતા અને યુધિષ્ઠિર જે છે એ મોટા હતા. તો એ રીતે પણ જોઈએ તો રાજ્ય જે છે એ પાંડવોને મળવું જોઈએ. પરંતુ એ આપવા તૈયાર થતા નથી. અસંતોષ છે એમની. અને અધર્મ છે, જે કંઈ પણ શાસ્ત્રોની વિરુદ્ધ કરતા હોઈએ છીએ એ બધું અધર્મ હોય છે. તો એમ શાસ્ત્રોનું જે નોલેજ ધરાવનારા હોય છે વિદુરજી એ એમને સલાહ આપ્યા કરે છે. પરંતુ ધૃતરાષ્ટ્ર છે એ માનવા તૈયાર થતા નથી. શું કામ? કારણ કે પોતાના પુત્રો પ્રત્યે એમને આસક્તિ છે. અને બીજો કે અસંતોષ. જે પણ છે એમને હજી મેળવવાની ઈચ્છા છે. જે છે એમાં સંતોષ એ કરતા નથી. હવે જો તેને યોગ્ય રીતે યુધિષ્ઠિરને સિંહાસન સોંપ્યું હોત તો શું પરિણામ આવ્યું હોત? આપણે વાત થઈ ને કે યુધિષ્ઠિરને આપવું જોઈએ તો આપી દીધું હોત તો શું પરિણામ આવત? તો યુદ્ધ ન થાત. યુદ્ધ ન થાત. અને પરિણામ સ્વરૂપે ગીતા ન રચાત. ખૂબ સરસ. તો આ જે ભગવદ્ ગીતા છે એ જ આપણને ન મળી હોત અને આપણે કેવી રીતે ભગવાને જે જ્ઞાન આપ્યું છે એની ચર્ચા પણ આપણે હમણાં કરી રહ્યા ન હોતા. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ આપણને મળી રહ્યું છે. હવે આગળના શ્લોકમાં દુર્યોધન છે એ શું કહી રહ્યા છે એના વિશે સંજય જણાવી રહ્યા છે. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમમ વ્યુઢામ દ્રૌપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. તો આપણે હમણાં માનસિકતા જોઈ કોની? ધૃતરાષ્ટ્રની. હવે માનસિકતા જોઈ રહ્યા છીએ દુર્યોધનની. દુર્યોધનની માનસિકતા કેવી છે? શું કરી રહ્યો છે? જો પોતાના ગુરુ પાસે આવ્યો છે. દ્રોણાચાર્ય એમના ગુરુ છે. ગુરુ પાસે આવ્યા છીએ તો કેવી રીતે આપણે ગુરુને મળવું જોઈએ? પ્રણામ કરવું જોઈએ. ગુરુનો ખૂબ આદર કરવું જોઈએ. અહીંયા દુર્યોધન શું કરી રહ્યો છે? જો મોટી મોટી આંખો કાઢીને શું કહી રહ્યો છે પોતાના ગુરુને કે આ જો તમારો જે શિષ્ય છે ને દ્રુપદ પુત્રેણો, આ શબ્દ અહીંયા વાપરે છે. દ્રુપદ પુત્ર કોણ છે? હરે કૃષ્ણ. ધૃષ્ટદ્રુમન. ધૃષ્ટદ્યુમ્ન એ દ્રુપદનો પુત્ર છે. તો શું કામ અહીંયા દ્રુપદ પુત્ર જ યુઝ કરી રહ્યો છે શબ્દ? અને તવ શિષ્યેણ ધીમતા, કે તમારા શિષ્ય દ્વારા જો કેટલી સુંદર વ્યૂહ રચના કરેલી છે. કારણ કે સેનાપતિ હોય છે ને ધૃષ્ટદ્યુમ્ન જે છે પાંડવોનો, તો જે વ્યૂહ રચના એમણે કરી હતી તો એ વિશે અહીંયા દુર્યોધન પોતાના ગુરુને કહી રહ્યા છે. તો હે મારા ગુરુ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના, તમારા બુદ્ધિશાળી શિષ્ય. હવે જે
દ્રુપદ પુત્ર દૃષ્ટદ્યુમ્ન છે એના વિશે શું કહી રહ્યા છે કે બુદ્ધિશાળી શિષ્ય એટલે કે પોતાના ગુરુને અહીંયા મેણો મારી રહ્યા છે. દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. તો આના પાછળ પણ મહાભારતની એક ઘટના આવે છે. ઘટનાઓ ખૂબ લાંબી છે, પરંતુ આપણે શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. તો દ્રુપદ અને દ્રોણાચાર્ય એ બંને મિત્રો હોય છે. ગુરુકુળમાં સાથે ભણતા હોય છે, સાથે એજ્યુકેશન લેતા હોય છે. ત્યારે એક વખત શું થાય છે કે દ્રોણાચાર્ય છે એ દ્રુપદના પ્રાણની રક્ષા કરે છે. તો ત્યારે દ્રુપદ તો રાજકુમાર હોય છે અને આ દ્રોણાચાર્ય છે એ બ્રાહ્મણના પુત્ર છે. તો દ્રુપદ કહે છે કે હું જયારે મોટો થઈશ ને ત્યારે મારો અડધો રાજ્ય તને હું આપી દઈશ. આવો પોતાના મિત્ર દ્રુપદને દ્રોણાચાર્યને આ દ્રુપદ કહે છે. પછી શું થાય છે કે મોટા તો થઈ જાય છે, પછી દ્રુપદ તો રાજા બની જાય છે. અને આ જે દ્રોણાચાર્ય છે એ બ્રાહ્મણ હોય છે. અને કેવું હતું ને કે પહેલાના જમાનામાં અને બ્રાહ્મણ જે છે એ વધારે ધન એકઠું કરીને રાખતા નથી, વધારે સંપત્તિ એ એકઠી કરીને રાખતા નથી. ખૂબ સાદું સરળ જીવન જીવતા હોય છે, કારણ કે જીવનનું જે ઉચ્ચ લક્ષ્ય છે, જીવનનું જે અલ્ટિમેટ ગોલ છે એ એમને ખબર હોય છે. અને સમાજને પણ એવી શિક્ષા આપતા હોય છે. તો એ એમની જે પરિસ્થિતિ હોય છે, આર્થિક પરિસ્થિતિ એ ખૂબ નબળી હોય છે. તો એક વખત એ જોઈ છે કે એમનો જે પુત્ર છે અશ્વત્થામા, તો અશ્વત્થામાના મોઢા ઉપર જોઈ છે તો લોટનું પાણી લાગેલું છે. એવું જયારે દ્રશ્ય જોઈ છે ત્યારે એમને ખૂબ ખોટું લાગે છે કે અરે મારી પાસે એક ગાય પણ નથી, મારી પાસે એટલી પણ વ્યવસ્થા નથી કે હું પોતાના પુત્ર માટે દૂધની એક ગાયની વ્યવસ્થા કરી શકું. એમને ખૂબ ખોટું લાગી જાય છે. તો એમને યાદ આવે છે કે દ્રુપદે શું કીધું હતું જયારે ગુરુકુળમાં ભણતા હતા. તો એ દ્રુપદ પાસે જાય છે, અડધું રાજ્ય લેવા માટે તો નહીં, પરંતુ એક ગાયની માટે યાચના કરવા એ ત્યાં જાય છે. અને દ્રુપદને કહે છે કે આપણે બંને મિત્રો છીએ અને તે તો મને કીધું હતું કે તું તારો અડધો રાજ્ય આપીશ, તો મને એક ગાય જોઈએ છે. તો દ્રુપદ જે છે આ દ્રોણાચાર્યનું જે વેશભૂષા હોય છે એ બધું જોઈને એ દ્રુપદને શરમ આવવા લાગે છે. કે એ શું કહે છે કે જો મિત્રતા તો બરાબરી વાળામાં થાય છે, તો તું ક્યાં એક ગરીબ બ્રાહ્મણ અને હું તો રાજા છું, તો આપણી વચ્ચે કોઈ મિત્રતાનો સંબંધ નથી. જો તમને ગાય જોઈએ તો હું તમને આપી શકું, પરંતુ એઝ અ બ્રાહ્મણ હું તમને આપી શકું, એક નહીં હું તમને અનેક ગાયો આપી શકું છું, પરંતુ મિત્ર તરીકે નહીં. તો ત્યારે આ દ્રોણાચાર્ય છે એમને ખૂબ ખોટું લાગે છે, એમનું અપમાન કરે છે દ્રુપદ. તો દ્રોણાચાર્ય ત્યાંથી નીકળી જાય છે અને એ મનમાં વિચાર કરે છે કે એ દ્રુપદને કહે છે કે હું મારા શિષ્યોને તૈયાર કરીશ અને મારી જે વિદ્યા છે એના બળ ઉપર તારો આ જે ઘમંડ છે એને હું ઉતારીશ. તો પછી દ્રોણાચાર્ય નીકળી જાય છે અને આગળની એક ઘટના આવે છે કે જે કૌરવો છે અને પાંડવો છે એમના ગુરુ તરીકે એ ભીષ્મજી જયારે એમને રિક્વેસ્ટ કરે છે તો એ કરવા માટે તૈયાર થાય છે, એમના ગુરુ બને છે. અને ગુરુ દક્ષિણામાં જયારે એમને આખું જ્ઞાન આપી દે છે, મોટા થઈ જાય છે પાંડવો અને કૌરવો, ત્યારે એમની પાસેથી ગુરુ દક્ષિણામાં શું માંગે છે કે દ્રુપદને જોઈને બંદી બનાવીને મારી સમક્ષ લઈ આવું. તો સૌ પ્રથમ તો દુર્યોધન નીકળી જાય છે, કૌરવો નીકળી જાય છે દ્રુપદને હરાવવા માટે, પરંતુ શું થાય છે કે ખૂબ ખરાબ રીતે એમની હાર થઈ જાય છે અને દ્રુપદ ની પાસેથી માર ખાઈ લે છે, બંદી બનાવી નાખી છે. દ્રુપદ જ એમને બંદી બનાવી નાખે છે. પછી પાંડવો જાય છે, અર્જુનજી ખૂબ સારી રીતે યુદ્ધ કરે છે, દ્રુપદને હરાવે છે. આ પહેલા તો કૌરવોને છોડાવી લે છે એ દ્રુપદ પાસેથી, પછી દ્રુપદને બંદી બનાવીને એ લઈ આવે છે પોતાની ગુરુની સમક્ષ. હવે ગુરુ દ્રોણાચાર્ય શું કરે છે, કહે છે કે તું મારો મિત્ર છે ને એટલે હું તને ક્ષમા કરી દઉં છું. હવે આ જે દ્રુપદ છે, દ્રુપદ તો ક્ષત્રિયને કેવું છે કે ભલે ને યુદ્ધમાં જયારે હારી જાય છે ત્યારે કોઈ માથું કાપી નાખે તો એમાં કોઈ વાંધો નથી, પરંતુ આવી રીતે અપમાન કરીને કોઈ ક્ષમા કરી દે તો પછી ખૂબ શરમની વાત ગણવામાં આવે છે. તો દ્રુપદનું તો ખૂબ અપમાન થયું, એનું તો લોહી ઉકળી ઉઠે છે. તો પછી દ્રુપદ જે છે એ ત્યારે પ્રતિજ્ઞા લે છે કે એમને પુત્ર હોતું નથી, તો પછી એની પાછળ એ જાય છે અને પુત્રની કામના માટે એક યજ્ઞ કરાવે છે. અને આ યજ્ઞમાંથી એમને એક પુત્રી અને એક પુત્ર બંને પ્રાપ્ત થાય છે. પુત્રનું નામ છે દૃષ્ટદ્યુમ્ન અને પુત્રી કોણ હોય છે? દ્રૌપદીજી. તો આવી રીતે એમને પુત્રની પ્રાપ્તિ થાય છે. તો બધાને ખબર હોય છે કે આ જે દૃષ્ટદ્યુમ્ન છે ને આનું તો જન્મ જ છે એ દ્રોણાચાર્યને મારવા માટે થયું છે. તો પણ પહેલાના બ્રાહ્મણો કેવા હતા
ખબર હોય છે કે આનું જન્મ જ પોતાને મારવા માટે થયું છે, તો પણ દ્રોણાચાર્ય શું કરે છે કે બધી જ વિદ્યાઓ જે પાંડવોને આપી હતી, કૌરવોને આપી હતી, આ બધી જ વ્યૂહ રચના, બધી જ વિદ્યાઓ, બધું શસ્ત્ર અને શાસ્ત્ર બંનેનું જ્ઞાન ધૃષ્ટદ્યુમ્નને એ આપી દે છે. તો એટલા માટે અહીંયા દુર્યોધન જે છે એ એમને મારી દે છે. એક વખત તો ભૂલ કરી દીધી છે તમે, ખબર જ હતી કે એની પાસેથી તમારું મૃત્યુ થવાનું છે, આનું તો જન્મ જ એટલે થયું છે તમારું મૃત્યુ કરવા, તમારી પ્રાણ લેવા માટે, તો પણ એને તમે બધું શીખવી નાખ્યું. એક વખત તો ભૂલ કરી છે, પરંતુ હવે ભૂલ કરતા નહીં. એટલા માટે અહીંયા આ દુર્યોધન છે એ પોતાના ગુરુને સૂચિત કરવા ઈચ્છી રહ્યો છે. તો દુર્યોધનના રાજકીય વર્તનનું વિશ્લેષણ કરો. દુર્યોધન જે છે એ મુસદ્દીગીરી એનામાં ખૂબ હતી, ડિપ્લોમેસી જેને કહેવામાં આવે છે ને, કે રાજકીય જે મુદ્દા હોય છે, રાજકારણી, તો એ ખૂબ સારી રીતે એ કરે છે. આપણે પોઈન્ટ જોઈશું કઈ રીતે. તો દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે, તેની ખાતરી કરવા માટે ધૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્રેણો, એટલે કે દ્રુપદનો પુત્ર, દ્રોણનો શત્રુ, આવી રીતે એ સંબોધે છે. પછી તો પાંડવ પક્ષના તમામ મહાનાયકોનો ઉલ્લેખ કર્યો, જેથી દ્રોણાચાર્ય યુદ્ધની ગંભીરતાથી લે. તે કહે છે કે ભીમ અને અર્જુનની જેવા બીજા મહારથી છે. તો અહીંયા દ્રોણાચાર્ય એમને સમજે કે અમે તો જીતવાના જ છે, તો એટલે ભીમ છે, અર્જુન છે અને એવા જ બધા મહારથી છે ત્યાં, તો બધાનો અહીંયા નાયકોના ઉલ્લેખ કરે છે. પછી તો શું કહે છે પોતાના ગુરુને, તો હે બ્રાહ્મણ શ્રેષ્ઠ. હવે જોવા જઈએ તો સૌથી શ્રેષ્ઠ અહીંયા તો ભીષ્મ પિતામહ હતા કૌરવની પક્ષમાં. તો ભીષ્મ પિતામહને તો કોઈ પણ પરાજિત કરી શકે નહીં, પરંતુ એ પેલા ગયો દ્રોણાચાર્ય પાસે. શું કામ? કારણ કે એને ખબર હતી કે બ્રાહ્મણોને સૌથી પહેલા માન આપવામાં આવતું હતું, તો બ્રાહ્મણ શ્રેષ્ઠ કરીને એ સંબોધે છે. પછી પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે શું કરે છે કે ભીષ્મની પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કરે છે. શું કામ? કારણ કે આપણે હમણાં જોયું કે બ્રાહ્મણોને પહેલા માન આપવું જોઈએ, આ વાત આ દુર્યોધન પણ જાણતું હતું. એટલા માટે અહીંયા ભીષ્મથી પહેલા દ્રોણાચાર્યનું નામ લે છે. પછી જેઓ સૌથી મોટા હતા, કારણ કે ક્ષત્રિયના નામનો ઉલ્લેખ કરતા પહેલા બ્રાહ્મણનો નામનો ઉલ્લેખ કરવો એ સ્વીકાર્ય શિષ્ટાચાર છે. ભીષ્મ પછી લે છે ભીષ્મ પિતામહનું નામ, અને એના પછી કર્ણનું નામ લે છે. તો શું કામ એ જે પણ વ્યક્તિઓનું નામ અહીંયા લે છે ને, એ શું કામ લે છે? તો આ બધાની પાછળ પણ દુર્યોધનની એક માનસિકતા જોવા મળે છે, જે તમે લેવલ 2 માં જ્યારે આવશો ત્યારે ડિટેલમાં તમને સમજાવવામાં આવશે. તો કૃપાચાર્યનું નામ લે છે. કૃપાચાર્યનું નામ શું કામ લે છે? કારણ કે કૃપાચાર્ય જે રાજગુરુ હોય છે કૌરવોના, એમની બેન કૃપી સાથે દ્રોણાચાર્યના લગ્ન થયેલા હોય છે, તો એટલા માટે કૃપાચાર્યનું નામનો ઉલ્લેખ કરે છે. પછી અશ્વત્થામા એમના પ્રિય પુત્ર હોય છે, એટલા માટે અશ્વત્થામાનો નામનો ઉલ્લેખ કરે છે. તો પછી વિકર્ણ એ એમનો કૌરવોનો એક ભાઈ હોય છે, જેને જ્યારે દ્રૌપદીજીનો વસ્ત્રહરણ થઈ રહ્યું હતું ત્યારે કૌરવોમાંથી એક જ વ્યક્તિ હતા વિકર્ણ, જેમણે પોતાના ભાઈઓને રોકવા માટે પ્રયત્ન કર્યું હતું કે આ આપણા ભાભી છે, એમની સાથે આવું વર્તન કરવું જોઈએ નહીં. તો પછી એ દુર્યોધનને એવું હતું કે હવે વિકર્ણનું જો નામ નહીં લઉં તો પછી વિકર્ણનું મન પરિવર્તન જ્યારે ત્યારે વસ્ત્રહરણની સમય પાંડવોનો પક્ષ લીધો હતો, એવી રીતે હૃદય પરિવર્તન થઈ જાય અને પાંડવોની પક્ષમાં યુદ્ધ કરવા માટે જાય તો. એટલા માટે એ પ્રત્યેક જે વ્યક્તિનું નામ લે છે ને, બધાની પાછળ પણ એવું રીઝન હોય છે. તો કારણ કે અહીંયા જોઈ રહ્યા છીએ આપણે કે આજે દુર્યોધન છે એ કેવી રીતે મુસદ્દીગીરી છે, એની જે ડિપ્લોમેસી છે એ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. તો તેમણે મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય અને અશ્વત્થામા જે ખૂબ પ્રિય હતા, એટલા માટે એમના નામનો ઉલ્લેખ કર્યો છે. પછી વિકર્ણનો હમણાં આપણે જોયું છે, જો કે તે મહારથી ન હતો, પરંતુ એમની સાઈડથી એ લડે. હમણાં જે ઘટના જોઈ આપણે દ્રૌપદીજીની, તો કૌરવની પક્ષથી લડે એટલા માટે નામ લીધું. પછી તેણે કહ્યું કે બીજા ઘણા એવા વીરો છે કે જેઓ મારા ખાતર પોતાનો જીવ આપવા માટે તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે અને લશ્કરી વિજ્ઞાનમાં અનુભવી છે. અને બીજા બધાને ખોટું ન લાગી જાય એટલે બધા માટે પણ શું કહી રહ્યું છે કે બીજા બધા એવા ઘણા મહાન યોદ્ધાઓ છે આપણી પક્ષમાં, જે જીવ આપવા માટે પણ તૈયાર છે. અમારી શક્તિ અમાપ છે અને અમે દાદા ભીષ્મ દ્વારા સંપૂર્ણ રીતે સુરક્ષિત છીએ. હવે ભીષ્મજીને ખોટું ન લાગી જાય કે આ તો દ્રોણાચાર્યને આવી રીતે કહે છે એટલે ભીષ્મ ઉપર શંકા છે કે શું, તો પછી એને પણ એ કવર કરી લે છે. શું કહે છે કે
અમારી શક્તિ શું કામ અમાપ છે? કારણ કે ભીષ્મજીનો સનક છે ને અમારી સાથે, એટલા માટે. પછી જયારે ભીમ દ્વારા સાવચેતીપૂર્વક રક્ષિત પાંડવોની શક્તિ મર્યાદિત છે, એ લોકોની શક્તિ તો મર્યાદિત છે, પરંતુ આપણી અમાપ છે એવું જણાવી રહ્યા છે. પછી અપર્યાપ્તમ શબ્દ અહીં વપરાયો છે, જેનો અર્થ થાય છે કે પૂર્ણ અને અપૂર્ણ. દ્રોણાચાર્ય એ સેનાને અધૂરી અને ભીષ્મે તેને પૂર્ણ તરીકે સંભાળી હતી. આ રીતે નિષ્ણાત દ્વારી જે રાજનીતિ છે એના દ્વારે દુર્યોધને ભીષ્મ જે સેનાપતિ હતા કૌરવના પક્ષના અને દ્રોણ જે લશ્કરી ગુરુ હતા બંનેને અપર્યાપ્તમ શબ્દથી પ્રોત્સાહિત કર્યા છે. તો આપણે જોઈ શકીએ કે કેવો એ રાજનીતિમાં નિપુણ હતું આ જે દુર્યોધન છે. પછી એક પ્રશ્ન થઈ શકે કે પાપ કર્મ જે કરનાર છે, જે પાપ કર્મ કરે છે એને હણી શકાય કે નહીં? પાપ કર્મ કરે છે એને જો આપણે મારી નાખીએ તો આપણે પણ પાપી કહેવાઈએ કે પેલો તો મારી શકીએ કે નહીં? એ તમે મને જણાવો. જો કોઈ પાપ કર્મ કરનાર છે તો એને આપણે મારી શકીએ શાસ્ત્રોના સંદર્ભમાં? શાસ્ત્રો શું કહે છે, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. ઓકે, કોઈ જવાબ દેવા નથી માંગતો. તમને બધાને વિનંતી કરીશ કે તમે બધા પણ અહીંયા એક્ટિવલી પાર્ટિસિપેટ કરવા માટે પ્રયત્ન કરજો. પ્રીતમ પ્રભુજી લખી છે કે ન મારી શકીએ. ઓકે, તો અહીંયા આવું કઈ નથી કે તમારો જવાબ સાચું જ હોય અથવા તો ખોટું જ હોય. જો આપણે બધા જે છે એ શીખવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એવું પણ નથી કે મને બધા જ પ્રશ્નોના પરફેક્ટ આન્સર આવે છે. તો આપણે આ આપણી લર્નિંગ પ્રોસેસ છે, તો જરૂરથી ટ્રાય કરવો જોઈએ આન્સર આપવા માટે. તો ઓકે, સોનાલી માતાજીનો હેન્ડ રેસ છે. યસ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્યાં સુધી એટલે મેં થોડું ઘણું વાંચ્યું છે, તો ત્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી કૃષ્ણ ભગવાને કીધું છે કે જે પાપ કરનાર છે વ્યક્તિ એને હણી શકાય, એને હણવાથી આપણે પાપ નથી લાગતું. જી માતાજી. હું રોંગ હોઈ શકું? ના માતાજી, એકદમ બરાબર છે. ભગવાને એવું જ કીધું છે અને આપણે જોઈશું કે શાસ્ત્રોમાં શું વર્ણન છે. પ્રભુપાદજી જયારે ભાવાર્થ આપે છે, શું કામ આપણે કહીએ છીએ કે આ જે ભગવદ ગીતા છે યથારૂપ આજ શું કામ વાંચવી જોઈએ? કારણ કે એક એક શ્લોકનું આપણને એમ થાય કે સંસ્કૃત તો મને નથી આવડતી તો હું કેવી રીતે વાંચી શકું? તો એક એક શ્લોક છે, એક એક શ્લોકનો એક એક શબ્દનો મિનિંગ આપેલું છે. જો આપણે આવી રીતે વાંચન કરીએ ને તો થોડાક સમયમાં જ આપણે અનુભવ કરી શકીએ કે સંસ્કૃતના ઘણા બધા શ્લોક જે શબ્દો છે ને એના મિનિંગ આપણને સમજવામાં આવી રહ્યા છે. તો એક એક શબ્દનો અનુવાદ, પછી આખા શ્લોકનું અનુવાદ અને એના નીચે એક ભાવાર્થ આપેલું છે પ્રભુપાદજી. તો ભાવાર્થમાં આખો મિનિંગ, પછી એ ભાવાર્થમાં શું શું નાખે છે પ્રભુપાદજી? તો બધા ગ્રંથોના ઉપનિષદો છે, પછી વેદો છે, આ બધાનો સાર ત્યાં આપી દે છે આપણને પ્રભુપાદજી. તો અલગથી કોઈ પણ પુસ્તકો વાંચવાની, શાસ્ત્રો વાંચવાની કોઈ જરૂર રહેતી નથી. તો ભાવાર્થમાં પ્રભુપાદજી શાસ્ત્રોના સંદર્ભ અનુસાર લખે છે કે શાસ્ત્રોમાં વર્ણન છે કે 6 પ્રકારના આતતાઈઓ કહેવામાં આવે છે જે પાપ કર્મ કરનારા છે એમને, તો એને આપણે મારી શકીએ છીએ. તો કયા કયા 6 પ્રકારના આતતાઈઓ છે, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દ્વેષ આપનાર, ઝેર આપનાર, ઘરને આગ ચાંપનાર, ઘાતક શાસ્ત્રોથી આક્રમણ કરનાર, ધન સંપત્તિ લૂંટનાર ચોર એટલે કે પારકી જમીન પચાવી પાડનાર અને પર્સનું અપહરણ કરનાર. હરી બોલ. બધા ખૂબ સારી રીતે તમને યાદ છે. આપણે જોઈશું કે 6 પ્રકારના જે હમણાં જે કીધા છે પ્રભુજીએ, એવી રીતે આપણે જોઈશું કે શાસ્ત્રોમાં વર્ણન છે કે સૌથી પહેલા તો ઝેર જે આપે છે. તો દુર્યોધને જ્યારે ભીમ, જ્યારે પાંડવો નાના હતા ત્યારે ભીમને એના ભોજનમાં ઝેર આપીને મારવાનો પ્રયત્ન કર્યો હતો. તો દુર્યોધનને ભીમ એ શું કર્યું હતું? ભીમને ઝેરી લાડુ ખવડાવ્યા હતા. તો આતતાઈ થઈ ગયો. આજે 6 પ્રકારથી આજે કૌરવો હતા ને તો એ આતતાઈઓની જ કેટેગરીમાં આવતા હતા, પાપ કર્મોની જ કેટેગરીમાં આવતા હતા. બીજો છે કે આગ લગાડનાર. તો વાણાવ્રતની જે લાક્ષાગ્રહવાળી ઘટના છે બધાને ખ્યાલ છે. તો એમાં તો પાછો પાંડવ શીખે, એમની માતા પણ હોય છે કુંતી માતા, તો પણ એ ત્યાં મારવાનો પ્રયત્ન કર્યું હતું ને આ કૌરવોએ. પછી જે ઘાતક હથિયારોથી હુમલો કરે છે, તો આ જે લાક્ષાગ્રહ છે એ ઘટના થાય છે અને આગળ પણ આપણે જોઈશું
કે કેવી રીતે આ દુર્યોધન છે એ ઘાતક હથિયારોથી હુમલો કરવા માટે પ્રયત્નશીલ રહે છે. એ નાના હતા ત્યારથી જ એનું પ્રયત્ન એ જ રહે છે કે કેવી રીતે એ પાંડવોને મારી દે. અને એક ચોર જો હોય છે તો શકુની એ પાસાની રમતમાં છેતરપિંડી કરી અને તેમની બધી સંપત્તિ જે છે લૂંટી લીધી હતી. દ્યુત ક્રીડા વાળું જે પ્રસંગ આવે છે, પછી જે બીજાની જમીન પર કબજો કરે છે. ત્યારબાદ કૌરવોએ પાંડવોની જમીન પર કબજો કર્યો હતો. જે ઇન્દ્રપ્રસ્થ આખી નગરી છે એના ઉપર પોતાનો કબજો કરી લીધો હતો. જે બીજાની પત્નીનું અપહરણ કરે છે અથવા તો અપમાન કરે છે, તો છેવટે શું કર્યું હતું, દ્રૌપદીને એકવાર પાસાની રમત દરમિયાન અને બીજી વખત જ્યારે જયદ્રથે તેનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે દ્રૌપદીનું જે છે એ લોકોએ અપમાન પણ કર્યું અને અપહરણ કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો. તો આવી રીતે આ જે કૌરવો છે ને, તો આજે જયદ્રથનું અહીંયા નામ આપેલું છે. જયદ્રથ કોણ હતું? તો આ જે કૌરવોની બેન હતી દુશ્શલા, તો એમનો પતિ હતો. તો કૌરવોની સાઈડ એ એમની પક્ષમાં યુદ્ધ કરી રહ્યો હતો. તો કૌરવો જે છે બધા 6 કે 6 પ્રકારથી એ આતતાઈઓ હતા. બધા જ કાર્યો એ લોકોએ કર્યા હતા. તો શાસ્ત્રોના સંદર્ભથી પણ આપણે જો જોઈએ તો એમને શાસ્ત્રો છૂટ આપે છે કે આ 6 માંથી કોઈ પણ એક કાર્ય કર્યું હોય તો એને તરત જ મારી નાખવામાં આવવું જોઈએ શાસ્ત્રોના અકોર્ડિંગ. હવે જો આમાંથી કોઈ પણ કાર્ય કરે તો આપણે આજકાલનો પણ કાયદો છે તો સેલ્ફ ડિફેન્સ માટે એ પણ આપણને પ્રેરે છે ને. તો એનો અર્થ એવું નથી કે જે કાયદો હમણાં ચાલી રહ્યો છે તો એને કાયદાને આપણે હાથમાં લઈ લઈએ, પરંતુ શાસ્ત્રોની વાત ચાલી રહી છે એટલે તમને સમજાવવાનું અમારી ફરજ છે કે શાસ્ત્રોમાં વર્ણન છે કે 6 પ્રકારના માંથી કોઈ પણ એક કાર્ય કર્યું હોય તો એને તરત જ મારી નાખવામાં આવે એવી શાસ્ત્રોમાં અનુમતિ આપેલ છે. પછી આગળ આપણે જોઈશું કે અલગ અલગ જે શંખ નાદ છે એ પાંડવોના પક્ષથી જે ફૂંકાયા હતા શંખ, એના નામ અહીંયા આપેલા છે. નામ આગળના શ્લોકોમાં આપેલા છે. તો આ અલગ અલગ શંખના ફૂંકાવાથી ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. તો જ્યારે આ જે શંખ છે એ શેનું પ્રતીક છે? તો જ્ઞાનનું પ્રતીક છે આ જે શંખ છે. તો જ્યારે આ શંખ, દિવ્ય શંખ જ્યારે ફૂંકાય છે ત્યારે શું થાય છે? જેટલા પણ અધર્મીઓ છે ને બધાના હૃદય છે ને એ બેસી જાય છે, બધાના હૃદયમાં હચમચી જાય છે, બધાના હૃદય વિચલિત થઈ જાય છે. તો પાંડવોના પક્ષમાં જ્યારે બધા અલગ અલગ દિવ્ય શંખના નાદ થાય છે તો કૌરવોના હૃદય છે એ વિચલિત થઈ જાય છે. આપણે બધા પાંડવોને જાણીએ છીએ, તેમણે યુદ્ધ જીત્યું. પાંડવોના વિજયી ચિહ્નો શું છે? હવે આમ તો સ્ટોરી આપણને ખબર જ છે મહાભારતની કે કોણ વિજય થયું હતું, તો પાંડવો વિજય થયા હતા. તો શું કારણ છે? અહીંયા આપણે જયારે લેવલ 1 ના ક્લાસીસ લેતા હોઈએ છીએ, આ લેવલ 1 નું ડિઝાઇન જ એટલી સુંદર રીતે કરેલું છે ને કે બધું જ જે છે ને આખા અધ્યાયનું સાર આપણને અહીંયા મળી રહે. કે એક ક્લાસ તમે અટેન્ડ કરો ને તો તમને ખ્યાલ આવી જાય કે હા પહેલા અધ્યાયમાંથી સાર શું છે, આ છે. તો આ મુખ્ય પાસાઓ અહીંયા લીધેલા છે. અને પછી તમે જયારે આગળના ક્લાસીસમાં આવશો ત્યારે તમે જોશો તો ખબર પડશે કે શ્રીમદ ભાગવતમના પણ ખૂબ સુંદર સુંદર પ્રસંગો લીધેલા છે, જેની કારણે આપણે હજી અન્ડરસ્ટેન્ડિંગમાં આપણને અને રુચિપૂર્વક આપણે આ સમજી શકીએ. તો અહીંયા 9 કારણો આપેલા છે જેના લીધે પાંડવો છે એ વિજય થયા છે. તો તમે મને જણાવો કે કયા કયા કારણો છે, અથવા તો એક પણ કારણ આવે તો તમે શેર કરી શકો છો. કયા કારણો છે જેના લીધે અર્જુનજી અથવા તો પાંડવો છે એ વિજયી થયા હતા? ઓકે, કેપીજી લખે છે કૃષ્ણ ઇઝ વિથ હિમ. યસ, સૌથી મુખ્ય કારણ. 9 કારણો છે મેં તમને જણાવ્યા ને. ડિવાઇન ચેરિયોટ, યસ. આ જે રથ છે કોણે આપ્યો હતો? અગ્નિદેવે આ રથ આપ્યું હતું. અર્જુનજીને આપેલો હતો અગ્નિદેવ આ રથ. રથ પણ દિવ્ય છે. અરવિંદજી લખે છે ધર્મના પક્ષમાં હતા. પ્રીતમજી પણ લખે છે ધર્મ પાંડવ પક્ષે હતો. એમની સાથે હનુમાનજી હતા. જી માતાજી. કેપીજી પણ લખે છે કપિધ્વજ, એમની ધ્વજા ઉપર હનુમાનજી અંકિત છે.
લેવલ 2 માં જ્યારે તમે આવશો ત્યારે તમને ડિટેલમાં સમજાવવામાં આવશે કે શું કામ કપિધ્વજનું શું મહત્વ છે. અને હનુમાનજી જે દ્વાપર યુગમાં હતા તે અહીંયા ત્રેતા યુગમાં હતા, સોરી, તો અહીંયા દ્વાપર યુગમાં શું કરી રહ્યા છે લેવલ 2 માં તમને જણાવવામાં આવશે. ઓકે, હજી કોઈને કઈ શેર કરવું છે? ધર્મક્ષેત્ર, કપિધ્વજ, ગાંડીવ, રથ એનો જે અગ્નિદેવે આપેલો રથ, શ્રી કૃષ્ણ ભગવાન પોતે, ભાગ્યલક્ષ્મી, પછી મોક્ષદા એકાદશી, ઓકે, ખૂબ સરસ પ્રભુજી. અને દુર્યોધને જે કહેલા વેણ કે ભાઈ અત્યક્તા, કે જે જીવિતા, દુર્યોધને કીધું હતું કે આ બધા મારા માટે મરવા તૈયાર છે, જે ખરેખર આ લોકો એવું વિચાર્યું નતું, નેગેટિવ વિચાર હતા, એમ કહેવાનો મતલબ. હરે કૃષ્ણ માતાજી. હરે ભૂલચૂક કૃષ્ણ. થયું તો હરે કૃષ્ણ. ના ના, ખૂબ સરસ, ખૂબ સારી રીતે તમે બધું કીધું છે. હવે આપણે જોઈશું. સૌ પ્રથમ તો ધર્મક્ષેત્ર, આ જે ભૂમિ છે ધર્મક્ષેત્ર હતી, એટલે ધર્મના પક્ષમાં જે કોઈ પણ યુદ્ધ કરશે એના ઉપર એનું વિશેષ પ્રભાવ છે. બીજું કે દિવ્ય રથ છે, અગ્નિદેવ દ્વારા આપવામાં આવેલું છે. કપિધ્વજ છે, હનુમાનજી અંકિત છે એમના ધ્વજ ઉપર. શંખનાદ, તો દિવ્ય શંખોના નાદ બધા દ્વારા થયા છે પાંડવોના પક્ષમાં. પછી જે અસ્ત્રો છે અર્જુનજી પાસે એ કેવા છે, તો ગાંડીવ છે, પશુપતાસ્ત્ર કોણે આપ્યું હતું? તો સાક્ષાત શિવજીએ આ અસ્ત્રો અર્જુનજીને આપ્યા હતા. તો ત્યક્ત જીવિતા કોની? તો દુર્યોધનની ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે કે નેગેટિવ પ્રેડિક્શન. દુર્યોધને કીધું ને કે આ બધા જો મારી માટે પ્રાણ ત્યાગવા તૈયાર છે, તો શું કીધું એને સ્ટાર્ટિંગમાં જ, હજી તો યુદ્ધ ચાલુ પણ થયું નથી, એના પહેલા શું કહી દીધું કે પ્રાણ ત્યજવા તૈયાર છે. તો નેગેટિવ પ્રેડિક્શન એને પહેલા જ કરી નાખ્યું છે. તો દુર્યોધનનો નેગેટિવ પ્રેડિક્શન એક રીઝન બની જાય છે અર્જુનજીના યુદ્ધ જીતવા માટે. પછી એ જે દિવસ હતો, તો કયો દિવસ હતો? એ મોક્ષદા એકાદશીનો દિવસ હતો, જ્યારે આ યુદ્ધનો આરંભ થયો હતો. પછી ભાગ્યની લક્ષ્મી, અહીંયા શ્રી કૃષ્ણ જે છે એ લક્ષ્મીના સ્વામી છે. તો લક્ષ્મી જે છે પોતાના પતિ સિવાય એ એક ક્ષણ પર રહી શકતા નથી. તો માધવ તરીકે જયારે શ્રી કૃષ્ણને સંબોધવામાં આવે છે એનો અર્થ થાય છે કે તમે ભાગ્યની લક્ષ્મીના પતિ છો. તો લક્ષ્મી છે એ પોતાના પતિ સિવાય નથી રહી શકતા. તો જ્યાં શ્રી કૃષ્ણ છે ત્યાં ભાગ્યના લક્ષ્મી પણ છે. અને શ્રી કૃષ્ણ પોતે સ્વયં ઋષિકેશ ત્યાં હાજર છે. તો જ્યાં શ્રી કૃષ્ણ છે ત્યાં તો વિજય હોય જ છે. તો આ 9 રીઝન છે પાંડવોના યુદ્ધ જીતવાના પાછળ. પછી અર્જુનના શરીરમાં જે જુદા જુદા લક્ષણો છે કે નમ્રતા, દયાળુ, એ જે સ્વભાવ છે. અર્જુનજી ભક્ત છે ભગવાનના. તો કેવા છે આ જે ભક્ત હોય છે? ભક્તમાં ખૂબ કરુણા હોય છે, તો નમ્રતા હોય છે, દયાળુ હોય છે બીજા પ્રત્યે. એ અંદાજો લગાવી શકતા હતા કે લગભગ 68 કરોડ જેટલા લોકોનું અહીંયા મૃત્યુ થવાનું હતું આ યુદ્ધના દરમિયાન. આવું ભીષણ યુદ્ધ તો આના પહેલા ક્યારે નથી થયું, અને એની પાછળ ક્યારે નથી થયું. તો આવું મહાભારતનું જે યુદ્ધ હતું, તો 68 કરોડ લોકોનું અહીંયા મૃત્યુ થવાનું હતું. તો અર્જુનજી જોઈ શકે છે, જેના કારણે એમની દયા આવે છે, નમ્રતા છે એમનામાં. શું થઈ રહ્યું છે? એમને તો અંગોમાં કંપન થઈ ગયું છે, મોં સુકાઈ જઈ રહ્યું છે, પછી આખું શરીરમાં ધ્રુજારી થઈ રહી છે, રૂવાટા ઉભા થઈ ગયા છે, હાથમાંથી એમનું જે ગાંડીવ ધનુષ છે એ સરી રહ્યું છે, ત્વચામાં બળતરા થઈ રહી છે, પછી પગ ઉભા રહેવામાં માટે અસમર્થ થઈ ગયા છે, અને મન જે છે એમનું એ ખૂબ ચંચળ થઈ રહ્યું છે. આ બધા તાણના લક્ષણો અર્જુનજીને અનુભવ થઈ રહ્યા છે. શું કામ? કારણ કે એમનામાં નમ્રતા છે, દયાળુ છે. તો 5 કારણો છે અર્જુનજીના યુદ્ધ ન કરવાના. તો જ્યારે આપણે પોતાની મેળે ભગવદ ગીતા સમજવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણે એક્ઝેક્ટલી આ પોઈન્ટ્સને નથી પકડી શકતા, પરંતુ જ્યારે આપણે પ્રભુપાદજીએ જે આપેલું છે, અને અહીંયા જ્યારે લેવલ 1 કોર્સ તમે કરો છો ને, ત્યારે ખૂબ ક્લિયરલી આપણને ખબર પડી જાય છે કે હા, યુદ્ધ જીતવાના આ 9 કારણો છે, યુદ્ધ ન કરવાના અર્જુનજી જે કારણો આપે છે 5 કારણો છે. કયા કયા છે? તો કરુણા છે, કોઈ આનંદ નથી. અહીંયા શ્લોકના નંબર આપેલા છે કે 1.28 માં કરુણા આ કારણ છે, પછી 31 માં કોઈ આનંદ નથી અર્જુનજી જણાવવાના છે, પછી પાપ, કૌટુંબિક પરંપરાઓનો નાશ. આ બધા
પહેલા અધ્યાયના છે. અને 5મો જે કારણ છે અનિર્ણયકતા, તો આ જે કારણ છે એ આવતીકાલના એટલે કે બીજા અધ્યાયમાં અર્જુનજી જણાવવાના છે. તો ટોટલ 5 કારણો છે જે અર્જુનજી બતાવે છે યુદ્ધ ન કરવા માટે શ્રી કૃષ્ણને. તો આપણે જોઈશું કરુણા. કરુણા માટે શું કહી રહ્યા છે અર્જુનજી અહીંયા? તો 1.28 માં અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં જે છે એ સુકાઈ રહ્યું છે. તો બધા છે એમના સ્વજનો છે. તો સ્વજનોને કેવી રીતે? હવે સામેના પક્ષમાં કોણ કોણ છે? તો ભીષ્મ છે, ભીષ્મ પિતામહ છે. તો પિતામહ છે નાનકડા જયારે અર્જુનજી હોય છે ત્યારે એ રમતા હોય અને રમતા રમતા આખા એમના કપડા છે ખૂબ ગંદા હોય છે. તો આવા કપડા અને ભીષ્મ પિતામહ કેવા વસ્ત્રોનું પરિધાન કરતા હોય છે? આખા વ્હાઈટ સફેદ વસ્ત્રોનું પરિધાન કરતા હોય છે. તો એ જાય છે અને ભીષ્મ પિતામહ પાસે જઈને એમને જે છે કે ખૂબ ટાઈટ છે પકડી લે છે. તો ભીષ્મ પિતામહ પણ એટલો જ એમને સ્નેહ કરતા હોય છે. તો પિતામહ છે આવા કે જે બાળપણથી જ ખૂબ સ્નેહ આપ્યો છે. તો આવા પિતામહ સામે યુદ્ધ કેવી રીતે કરવું? મારા ગુરુ છે દ્રોણાચાર્ય, એમણે તો મને શીખડાવ્યું છે કે શસ્ત્રો ઉપાડવા કેવી રીતે, એનાથી લઈને યુદ્ધ કળા અને બધું શસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે, શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે. ગુરુની સામે હું કેવી રીતે શસ્ત્ર ઉપાડું? તો બધા સ્વજનો છે. તો એટલા માટે અહીંયા અર્જુનજી છે એમને કરુણા આવી રહી છે. તો એ ના પાડી રહ્યા છે યુદ્ધ ન કરવા માટેના કારણો શ્રી કૃષ્ણ સામે આપી રહ્યા છે. અને આપણે વાત થઈ ને કે 68 કરોડ લોકોનું અહીંયા મૃત્યુ થવાનું હતું, તો જેના કારણે પણ એમને કરુણા આવી રહી છે. પછી તો કોઈ આનંદ નથી. હવે ભૌતિક જગતમાં પણ આપણે કોઈ પણ કાર્ય કરતા હોઈએ, કોઈ બર્થડે સેલિબ્રેશન હોય અથવા તો કોઈ આપણે મકાન બનાવ્યું હોય, એનું વાસ્તુ જો રાખ્યું હોય, તો સૌથી મોટું જે આપણો આનંદ માટેનું જે કારણ હોય છે એ શું હોય છે? કે આટલું મોટું આપણે આયોજન કરીએ છીએ તો સૌથી મોટું આનંદનું કારણ એ જ હોય છે કે આપણા બધા ત્યાં સ્નેહીજનો, પ્રિયજનો ત્યાં ઉપસ્થિત રહેવાના છે, બધા આપણને મળવાના છે. તો બધાની સમક્ષ જયારે આપણે બધાની સાથે જયારે આપણે કોઈ પણ વસ્તુ સેલિબ્રેટ કરીએ ત્યારે આપણને આનંદ આવે છે. હવે આ યુદ્ધમાં આટલી મોટી સંખ્યામાં બધાનું પતન થવાનું છે અને જો આ સામે પક્ષમાં પણ કૌરવો છે તો કૌરવ પણ ભાઈ જ છે એમના, તો એમને મારી નાખીએ તો આનંદ કેવી રીતે અમે માની શકીશું? જો આખું રાજ્ય મળી પણ ગયું તો બતાવીશું કોને? આપણે જે કંઈ પણ કરતા હોઈએ છીએ જનરલી તો બીજાને બતાવવા માટે જ કરતા હોઈએ છીએ ને. તો આખું રાજ્ય પણ મેળવી લીધું તો બતાવવાનું કોને? તો અર્જુનજી શું કહી રહ્યા છે? આ યુદ્ધમાં મારા પોતાના સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે એ હું જોઈ શકતો નથી. અને હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. તો આવી રીતે તો મને કોઈ પણ સુખની ઈચ્છા નથી કે પોતાના જ સ્વજનોને, પોતાના જ પ્રિયજનોને મૃત્યુના મુખે ઢકેલી ને હું કેવી રીતે વિજયનો આનંદ માણી શકું? અર્જુનજી બતાવે છે. પછી ત્રીજો કારણ શું આપી રહ્યા છે? તો 1.36માં શું કહી રહ્યા છે કે જો આપણે આવા આક્રમણકારોને મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે. તો અર્જુનજીને શું લાગે છે કે જો આ બધા છે એ આક્રમણકારો છે, અધર્મના પક્ષમાં છે, તો એ જે છે એ તો ગલત કરી રહ્યા છે, પરંતુ જો એમને મારી નાખીએ તો આપણને પણ પાપનો ભય છે ને, પાપનો ભય લાગે છે. કારણ કે જે ભક્ત હોય છે એમને પાપનો ભય લાગે છે, એમને ખબર હોય છે કે કયું શું કામ કરવું જોઈએ, શું કામ ન કરવું જોઈએ, એટલા માટે પાપનો ભય લાગે છે. પરંતુ હકીકતે તો હમણાં આપણે જોયું ને કે શાસ્ત્રમાં શું આપેલું છે કે 6 પ્રકારના આતતાઈઓને મારી શકીએ છીએ, તો એનામાં કોઈ પણ પાપ લાગતું નથી. પરંતુ અહીંયા અર્જુનજી યોગમાયામાં મુકાયેલા છે એટલે આવો વિચાર કરી રહ્યા છે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવવું જોઈએ? હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ, અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈ શકીએ? તો અહીંયા કયો શબ્દ યુઝ કરી રહ્યા છે? આ ભગવદ્ ગીતામાં જયારે આપણે જોઈશું ને તો કૃષ્ણ છે એ અર્જુનજીને અલગ અલગ શબ્દોથી સંબોધે છે અને અર્જુનજી પણ કૃષ્ણને અલગ અલગ શબ્દોથી સંબોધે છે. તો એનું પણ આપણે જોઈશું કે શું કામ અહીંયા આ જ શબ્દ વાપરવામાં આવેલું છે. તો જ્યારે કૃષ્ણ યુદ્ધ માટે પ્રેરિત કરે છે ત્યારે માધવ શબ્દ વાપરે છે અર્જુન. તો માધવ શબ્દ ઉપયોગમાં લાવેલું છે. શું કામ? તો અર્જુનજી કહેવા માંગે છે
કે તમે જો તો તમે તો ભાગ્યની લક્ષ્મીના પતિ છો. માધવ એટલે કે ભાગ્યની લક્ષ્મીના પતિ. તો તમે યુદ્ધ માટે શું કામ પ્રેરી રહ્યા છો? આનું અહીંયા આવો અર્થ થાય છે. એટલા માટે અર્જુનજી અહીંયા માધવ કરીને ઉપકારી રહ્યા છે. તો બીજું કહી રહ્યા છે 1.39 માં કે કૌટુંબિક જે પરંપરાઓ છે એનો નાશ થશે. રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. તો ઘરમાં અહીંયા આપણે વાત થઈ કે 68 કરોડ લોકોનું મૃત્યુ થવાનું છે. હવે યુદ્ધમાં તો મોટા ભાગના બધા જ પુરુષો છે એમનું જો મૃત્યુ થઈ જાય તો ઘરમાં કોઈ વડીલો રહેશે નહીં. ઘરમાં વડીલો નહીં રહેશે તો જે કૌટુંબિક પરંપરા કોણ શીખડાવશે? બાળકો છે. એની જે પણ હોય છે પરંપરા કોણ શીખડાવે? તો પિંડદાન કરવાનું છે અથવા તો જે કંઈ પણ આપણા શાસ્ત્રોક્ત વિધિ વિધાનો છે, જે પરંપરાઓ છે, કોણ શીખડાવશે જો વડીલો જ નહીં હોય તો ઘરમાં? અને બીજું એ છે કે જો કોઈ પુરુષો ઘરમાં નહીં રહે તો પછી સ્ત્રીઓ છે, તો સ્ત્રીઓ નું શું થશે? સ્ત્રીઓ સ્વભાવથી કેવી હોય છે? ખૂબ ઇમોશનલ હોય છે. EQ એમનામાં વધારે હોય છે, ઇમોશનલ ક્વેશ્ચન હોય છે ને. તો IQ તો હોય છે, IQ ની સાથે EQ પણ વધારે પ્રમાણમાં હોય છે, ઇમોશનલ ક્વેશ્ચન વધારે પ્રમાણમાં હોય છે. તો જેના કારણે શું થાય છે? તો કોઈ પણ જે છે ને સ્ત્રીઓના આ જે ગુણનો ગેરલાભ જો કોઈ લઈ લે અને એમને બહેલાવી ફોસલાવી લે તો શું થશે? તો વર્ણશંકર પ્રજાની ઉત્પત્તિ થશે. તો આનાથી તો આખું સમાજની વ્યવસ્થા બગડી જશે. તો આવી રીતે કૌટુંબિક પરંપરાનો નાશ થશે. આ એક રીઝન અર્જુનજી અહીંયા બતાવી રહ્યા છે. પછી જે કાલના અધ્યાયમાં આવવાનું છે, આપણે વાત થઈ બીજા અધ્યાયના 6થા શ્લોકમાં અનિર્ણાયકતા. શું કહે છે અર્જુનજી? એ કાલના અધ્યાયનું છે, પરંતુ અહીંયા આપણે 5 રીઝન જોઈ રહ્યા છે તો અહીંયા જ આપણે એને લઈ લીધું છે. ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે, તેમને જીતવું કે તેમના દ્વારા જીતવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ. તે હવે આ યુદ્ધભૂમિ પર આપણી સામે ઉભા છે. તો અહીંયા અર્જુનજી છે એ કહી રહ્યા છે કે મને તો એ જ ખબર નથી પડતી કે શું સારું છે અમારી માટે. એ લોકો અમને જીતે એ સારું છે કે અમે એ લોકોને જીતીએ એ સારું છે? પછી શું કહે છે અર્જુનજી? એના કરતા તો મને એમ થાય છે કે ભિક્ષાટન માટે નીકળી જાઉં, હું સંસારનો ત્યાગ કરી દઉં, હું સંન્યાસ ગ્રહણ કરી લઉં. એ મને વધારે હિતકારી લાગે છે. પરંતુ આ યુદ્ધ કરવું મને તો ઠીક નથી લાગતું. પોતાના સ્વજનોને મારવાનું. તો અનિર્ણાયકતા અહીંયા થઈ રહ્યું છે. તો આ બધા 5 રીઝનો અર્જુનજી આપે છે યુદ્ધનો કરવાના. તો તમે બધા યાદ રાખજો. કાલના અધ્યાયની શરૂઆતમાં હું તમને પૂછવાની છું કે કયા 5 કારણો હતા. પહેલું હતું કરુણા. તો આજના આ જે 5 કારણ છે ને તો આપણા જીવન સાથે પણ સરખામણી આપણે કરી શકીએ છીએ કે આપણે શું કામ કૃષ્ણ ભાવના અમૃતમાં નથી આવી શકતા. તો લેવલ 2 માં જયારે આપણે આવીએ છીએ ત્યારે ડિટેલમાં લઈએ છીએ કે આ જ 5 કારણ છે જેના કારણે આપણે પણ જે છે અહીંયા અર્જુનજીને યુદ્ધ ન કરવા માટે જે પ્રશ્ન થઈ રહ્યા છે તો આપણે પણ કૃષ્ણ ભાવના અમૃતમાં નથી આવી શકતા. એના પણ આ 5 કારણો છે. તો ત્યારે આપણે ડિટેલમાં લઈશું. તો આ જે 5 કારણો છે જે અર્જુનજી ના પાડે છે યુદ્ધ કરવા માટે, અને ભગવાન જે છે એ બધા 5 કારણોના બીજા અધ્યાયમાં જવાબ આપે છે. તો બીજા અધ્યાયને ગીતાનો સાર પણ કહેવામાં આવે છે, કારણ કે આખી ભગવદ ગીતામાં જે કંઈ પણ થવાનું છે એનો સિનોપ્સિસ અહીંયા આપેલું છે કે શોર્ટમાં એક ઝાંખી આપેલી છે આખી. તો ભગવાન બધા પ્રશ્નોનો જવાબ આપે છે. કાલના અધ્યાયમાં આપણે જોઈશું. આની સાથે આજે આપણું પહેલું અધ્યાય છે એ પૂરું થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક અને ધ્યાનપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકશો.